હરે કૃષ્ણ બધાને. આપ સૌનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ ના 18 દિવસમાં 18 અધ્યાય શીખો ભગવદ્ ગીતાના લેવલ 1 કોર્સમાં. અને આ કોર્સ હિઝ ગ્રેસ નામનિષ્ઠા દાસ પ્રભુના ગાઈડન્સમાં સંચાલિત છે. અને આજે હું દેવલ તમારી સાથે જોડાયેલી છું આ સેવામાં. તો આજે આપણે 3rd ચેપ્ટર શરૂ કરવાના છે. એના પહેલા મંગલ આચરણ લઈ લઈએ. ઓકે, જ્યારે આપણે કોઈ પણ શુભ કામ કરતા હોય તો આપણે ગણેશજીને યાદ કરીએ છીએ, કારણ કે કેમ એ મંગલ મૂર્તિ છે. તો એવી રીતે જ્યારે આપણે ભગવદ્ ગીતાનો કોર્સ કરીએ છીએ, આ ગૌડિયા માધવ સંપ્રદાય થ્રુ અમે ઇસ્કોન ગૌડિયા માધવ સંપ્રદાય થ્રુ છે. તો એ લોકો જ્યારે આપણે ભગવદ્ ગીતા કે કોઈ પણ આપણે શાસ્ત્ર વાંચીએ છીએ, ભગવદ્ ગીતા ભાગવતમ, તો આપણે મંગલાચાર્ય પેલા કહીએ છીએ. તો લેટ્સ બિગિન. હરે કૃષ્ણ બધાને. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणा ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपिका गोपिका कान्ता राधाकान्ता नमोऽस्तुते। तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ओं विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमती भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवसादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण બધાને. તો મંગલાચરણ બેઝિકલી આપણે ગુરુઓને વંદન કરીએ છીએ, આપણે શ્રી કૃષ્ણને વંદન કરીએ છીએ, શ્રી રાધા રાણીને વંદન કરીએ છીએ, અને આપણા જે પંચતત્વ છે ચૈતન્ય મહાપ્રભુ અને બીજા એમના પાર્ષદો છે એમને આપણે વંદન કરીએ છીએ. અને આપણે શરૂ કરીએ છીએ કોર્સ. એમના આશીર્વાદથી જ આપણે આગળ વધી શકીએ છીએ, આ કોર્સ કરી શકું છું. તો એમનો આશીર્વાદ લેવાનો બહુ જરૂરી છે. તો આપણા શિક્ષા ગુરુ જે છે એ પણ પ્રભુપાદ મહારાજ છે, તો એમને પણ આપણે વંદન કરીએ છીએ અને આ કોર્સ શરૂ કરીએ છીએ. તો લેટ મી જસ્ટ શેર માય સ્ક્રીન. ચેપ્ટર 3. એક સેકન્ડ. તો પેલા તો આપણે જરાક એક નાનું રીકેપ પણ લઈ લેશું, 2 અધ્યાયનો, પેલો ને બીજો, અને પછી આપણે તો આજનો આપણો 3rd ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 3, કર્મયોગ. તો કર્મયોગ એટલે તમને શું સમજાય છે? કર્મયોગ એટલે શું? યોગ એટલે શું? ચેટ બોક્સમાં લખજો યા અનમ્યુટ કરીને કહેજો. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. યસ. તો યોગ એટલે શું? તમે પ્લીઝ ચેટ બોક્સમાં લખજો. યોગ એટલે તમારા હિસાબથી શું છે? આપણે યોગ કોને હરે કહીએ? યસ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જય શ્રી હરે કૃષ્ણ. યોગ એટલે જોડાવું. જોડાવું. ઓકે. જોડાવું. હા, તો કોના ભેગું, કોના સાથે જોડાવું? કૃષ્ણ ભગવાન સાથે. ભગવાન સાથે. હરી બોલ. યસ. તો કૃષ્ણ ભગવાન સાથે જોડાવાનું એને યોગ કહેવાય છે. આજના જમાનામાં આપણે યોગા કહે છે એટલે બધા આસન કરે છે, પ્રાણાયામ કરે છે, એને યોગ કહે છે. પણ એકચ્યુઅલી યોગ શું છે? તો યોગ છે કનેક્શન છે, જે જોડાવું છે એ ભગવાન સાથે જોડાવું, એને આપણે યોગ કહે છે. તો આપણે હવે જોશું આ ચેપ્ટર કર્મયોગ શું છે. બધા કહે છે કે કર્મ જ આપણી કર્મ જ ભગવાન છે, ગોડ ઇઝ વર્શિપ, વર્ક ઇઝ વર્શિપ એમ કહે છે. પણ વર્ક ઇઝ વર્શિપ એવું ભગવદ્ ગીતામાં નથી લખેલું, કે તમારું કામ જ તમારું ભગવાન છે એમ નથી લખેલું. તો આજે આપણે જોશું તો કામ શું છે, કર્મયોગ શું છે. તો આપણે ગઈકાલે આપણે ફર્સ્ટ 2 ચેપ્ટર્સમાં આપણે શું જોયું હતું? યોગ એટલે ભગવાન સાથે જોડાવું. હરી બોલ. હું માતાજી. થેન્ક યુ. કનેક્ટિંગ વિથ કૃષ્ણ. કમલ પ્રભુ. હરે કૃષ્ણ. હરી બોલ. થેન્ક યુ. યસ. તો ભગવાન સાથે જોડાવું, કનેક્ટિંગ વિથ ગોડ. ને ફર્સ્ટ ચેપ્ટરમાં તો આપણે શું જોયું હતું? તો ફર્સ્ટ ચેપ્ટરમાં પેલા આપણે અર્જુનનો વિષાદ જોયો હતો, કે એને જે 5 પ્રશ્નો હતા કે કેમ એને લડવું નહોતું. તો એના 5 જે કારણ હતા લડવાના, ન લડવાના. તો કરુણા,
પાપ લાગશે, આનંદ નથી, અનિશ્ચયતા અને કૌટુંબિક પરંપરા, તો એવા બધા એના 5 કારણો હતા જેનાથી એને લડવું નહોતું. પ્લસ આપણે ધૃતરાષ્ટ્ર, દુર્યોધન અને અર્જુનની મનોસ્થિતિ પણ જોઈ હતી. તો આ આખો એ ફર્સ્ટ ચેપ્ટર હતો. પછી સેકન્ડ ચેપ્ટરમાં ગઈકાલના ચેપ્ટરમાં આપણે જોયું કે ભગવાન પછી જ્ઞાન આપવાનું ચાલુ કરે છે, સમજાવવાનું ચાલુ કરે છે. તો ફર્સ્ટ આન્સર એમનો જે હતો કે એને કરુણા હતી, તો ભગવાન એને સમજાવે છે કે આપણે શું, આપણે શરીર નથી, આપણે શું છે, આપણે આત્મા છે. તો કરુણા તને કેસે નહીં આવે છે, કારણ કે આત્મા તો હંમેશા સનાતન છે, હંમેશા રહેવાની જ છે. પછી બીજું એ કહે છે કે આનંદ નથી, તો ભગવાન એનો પણ ઉપાય આપે છે કે તું જો લડીશ તો તું કાં તો હારીશ કાં તો જીતી જઈશ. હારીશ તો તને સ્વર્ગ મળશે, ને જીતી જઈશ તો તને આખું રાજ્ય રાજ કરવા મળશે. તો તું તને તો આનંદ ને આનંદ જ છે, તો એમાં તને શું આનંદ નથી. પછી ત્રીજું એ કહે છે કે મને પાપ લાગશે, તો ભગવાન કહે છે તું કઈ પણ કાર્ય મારી માટે કરે છે તો એમાં પાપ લાગવાનું નથી, કારણ કે તું મારા માટે કાર્ય કરે છે, મારા માટે કર્મ કરે છે, તું મારા શરણે કર્મ કરે છે. અને પછી કહે છે કે પરંપરાનો નષ્ટ થશે, તો એનો પણ જવાબ આપે છે ભગવાન કે જ્યારે યુધિષ્ઠિર મહારાજે ધર્મરાજ, સ્વયં ધર્મરાજ કેમ કહે છે, કારણ કે એ ધર્મપુત્ર હોય છે. ધર્મપુત્ર એટલે યમરાજના પુત્ર, એ ધર્મરાજ છે, એમના પુત્ર હોય છે. તો એ ધર્મરાજ જ્યારે એ પોતે રાજા બનશે, યુધિષ્ઠિર પોતે રાજા બનશે, તો પરંપરાઓ તો ઉમે એકદમ સ્થાપિત થવાની છે, ધર્મનું જ બધા ધર્મથી જ બધું કાર્ય થવાનું છે. તો એમાં કોઈ ચિંતા કરવાની જરૂરત નથી કે પરંપરાનો નષ્ટ થશે, કારણ કે યુધિષ્ઠિર મહારાજ આખા રાજા બનવાના છે, ચક્રવર્તી બનવાના છે, આખા સૃષ્ટિના ચક્રવર્તી સમ્રાટ બનવાના છે. પછી રામ, આપણે જોયું તો ત્રેતા યુગમાં રામ મર્યાદા પુરુષોત્તમ રામ કેમ કહે છે, કારણ કે એ પોતે સ્વયં ભગવાન છે. તો એ જયારે રાજ્ય કરે છે તો આખું રામ રાજ્ય, એટલે રામ રાજ્ય કેમ કહે છે, કારણ કે બધું ધર્મથી ચાલે છે. તો એમાં પણ પરંપરાનું કઈ આપણે ચિંતા કરવાની જરૂરત નથી, એમ ભગવાન અર્જુનને કહે છે. અને પછી એનું છે કે ઇનડિસિઝન, અનિશ્ચયતા, કે હવે હું કાર્ય કરું કે ના કરું, શું કરું, કે હું છોડી દઉં. તો આજે આપણે એ જોઈશું કે એનું એ નિવારણ ભગવાન શું આપે છે. કે કહે છે કે બુદ્ધિ યોગથી તું કામ કર, બુદ્ધિ યોગથી કામ કર એટલે ભક્તિ યોગમાં તું કામ કર, તું મારા શરણે કામ કર, તો તું એકદમ ફોકસ રહીશ, તારું ડિસિઝન એકદમ પાક્કું હશે. કારણ કે જે ભગવાનના ભક્તિમાં લીન હોય છે તો એને કોઈ ડિસિઝન લેવાનું એને ડિફિકલ્ટ પડતું નથી, કારણ કે એને ફોકસ ખબર છે શું છે, કે વિષ્ણુને જ આપણે પ્રસન્ન કરવાનું છે, ભગવાનને જ પ્રસન્ન કરીને બધા કાર્ય કરવાના છે. તો આજે આજનો થર્ડ ચેપ્ટર, તો આજના થર્ડ ચેપ્ટરની આપણે ઝાંકી, આજે તમે પાછું વોટ્સએપ ગ્રુપમાં જોયું છે, જગનેશ પ્રભુએ પાછું નાખ્યું હતું કે થર્ડ ચેપ્ટરનું આ જો એજન્ડા શું છે આપણું. તો થર્ડ ચેપ્ટરનું આપણે ઝાંકી જોઈએ શ્લોકા વાઇઝ. તો પેલા 2 શ્લોકામાં શું કહે છે, અર્જુનની મૂંઝવણ છે કે હવે ત્યાગ કરવો કે કર્મ કરવું, કે ત્યાગ કરીને ગુફામાં વયા જાય, હિમાલયમાં વયા જાય ને સંન્યાસ લઈ લે, કે કર્મ કરે. હવે એને ઈ મૂંઝવણ આવે છે, કારણ કે ભગવાન ત્યારે એને કહે છે સેકન્ડ ચેપ્ટરમાં કે તું બુદ્ધિ યોગથી કામ કર. અને પછી ભગવાન કહે છે કે તું ઉભો થા અને તું લડાઈ કર. તો હવે બુદ્ધિ યોગથી કામ કરે કે ભક્તિ કરે, કે હવે એ કર્મ કરે, હવે એને કન્ફ્યુઝન આવે છે. પછી ભગવાન કહે છે ત્રીજા શ્લોકાથી 9મા શ્લોકામાં કે નિષ્કામ કર્મયોગ અને જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ શું છે. તો નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા પણ શ્રેષ્ઠ છે, એ સમજાવશે ભગવાન. પછી 10th થી 16મા શ્લોકામાં શું કહે છે કે કર્મકાંડથી કર્મયોગમાં કેવી રીતે આવવાનું. હવે કર્મકાંડ શું છે, તો જે આપણે જોબ કરતા હોય છે, આપણે જે પણ એક્ટિવિટીઝ કરતા હોય છે, કામ કરે છે, એ બધું કર્મકાંડમાં આવે છે. તો કર્મયોગ શું છે, જેમ આપણે બધા માતાજીએ કીધું, જે આપણા ચેટ બોક્સમાં પણ જોયું છે, માતાજી પ્રભુજીએ લખ્યું છે કે કર્મયોગ એટલે આપણે ભગવાનથી જોડાવું. તો જે કાર્ય આપણે જેવા કરીએ છીએ એનાથી જ્યારે ભગવાનથી આપણે જોડાય છે તો એને કર્મયોગ કહેવાય છે. તો એ ડિટેલમાં જ આપણે સમજશું. પછી નિષ્કામ કર્મ 17 થી 35મા શ્લોકમાં શું કહે છે કે નિષ્કામ કર્મ એટલે શું છે. તો નિષ્કામ એવો દાખલો આપણે બેસાડવાનો છે જેનાથી નિષ્કામ કર્મયોગ ખબર પડે. તો એ હવે અહીંયા એક્ઝામ્પલ, તમને અહીંયા ફોટો દેખાય છે, આ ખબર છે આ ફોટો કોનો છે? આ ફોર્થ જે પિક્ચર છે, અહીંયા અમારો એરો દેખાય છે, કોઈને ખબર છે આ કોનું પિક્ચર છે, આ કોણ છે આ ફોટામાં? એક જણ, સોરી, હરી બોલ, હરે કૃષ્ણ, ફરીથી કહેજો પ્લીઝ, મને 2-3 અવાજ આવ્યા. યસ, ફોર્ડ કંપનીના માલિક છે. હા, ફોર્ડ કંપનીના માલિક, હરી બોલ. યસ ભક્તિ માતાજી. ફોર્ડ કંપનીના માલિક અમરેન્દ્ર દાસ. ઓકે, ફોર્ડ કંપનીના માલિક છે, એમનું નામ છે અમરીશ પ્રભુ. હા, તો એ ફોર્ડ માલિક, ફોર્ડ કંપની બધાને ખબર હશે, મોટર કાર કંપની હતી જે ફોર્ડ, હવે તો ઇન્ડિયામાં આઈ થિંક બંધ થઈ ગઈ છે. પણ એમના જે ઓનર છે, એટલે હેનરી ફોર્ડ જે એકચ્યુઅલ ઓનર હતા, એમના પૌત્ર, એમના ગ્રેન્ડસન છે એલ્ફ્રેડ ફોર્ડ. એમનું નામ હતું એલ્ફ્રેડ ફોર્ડ. તો યુએસમાં જયારે પ્રભુપાદ ગયા હતા તો એલ્ફ્રેડ ફોર્ડને મળ્યા હતા. તો એમને પૂછ્યું તમારા પપ્પા, તમારા દાદા શું ક્યાં છે, હેનરી ફોર્ડ? તો એ કહેતો એ તો બહુ ફેમસ છે, એ તો ફોર્ડ કંપનીના ઓનર છે. તો પ્રભુપાદે શું કીધું એલ્ફ્રેડ ફોર્ડને કે
એ તો ભૌતિક કાર્યમાં ફેમસ છે. હું તમને આધ્યાત્મિક કાર્યમાં તમને ફેમસ, કૃષ્ણના કાર્યમાં તમને ફેમસ થવાનું કહું છું. એ પછી જે પ્રભુપાદનું એમને બધી જ્ઞાન સાંભળ્યું, ભગવદ્ ગીતાના જ્ઞાન સાંભળ્યું, એવું જે એમનામાં ટ્રાન્સફોર્મેશન આવ્યું છે કે એલ્ફ્રેડ ફોર્ડ, જેને ખબર નથી હિન્દુઇઝમ શું છે, સ્પિરિચ્યુઆલિટી શું છે, કૃષ્ણ ભગવાન કોણ છે. આજે તમે આ ફોટો જોવો છો, એમાં તમે જોશો કંઠી માળા પહેરી છે, તિલક લગાવ્યું છે, હાથમાં માળાની બેગ છે. તો એ આખું ટ્રાન્સફોર્મ થઈ ગયા. એમને સંન્યાસ લઈ લીધું, એટલે દીક્ષા લઈ લીધી, સંન્યાસ નહીં પણ દીક્ષા લઈ લીધી, ગ્રહસ્થમાં જ છે. એમની પત્નીએ દીક્ષા લઈ લીધી અને પ્રભુપાદના શરણે આવી ગયા. અને એલ્ફ્રેડ ફોર્ડથી ઈ અમરીશ પ્રભુનું એમનું નામ પડ્યું. અને એ હવે અમરીશ પ્રભુ એ પેલા કહેતા હતા પ્રભુપાદને કે હું મારે તમારા જ શરણે આવું છે, તમારા સાથે જ રહેવું છે. તો પ્રભુપાદે શું કીધું કે ના, તમે જ્યાં છો ત્યાં તમે વૃંદાવન વસાવો, તમે જ્યાં છો ત્યાં તમે કૃષ્ણનું નામ લ્યો અને ત્યાં કૃષ્ણનું કાર્ય કરો. તો એ યુએસમાં હતા. અને હવે જે આપણું માયાપુર, તમે સાંભળ્યું હશે નામ, વેસ્ટ બેંગોલમાં માયાપુર કરીને જગા છે. તો ઇસ્કોનનું જે હેડક્વાર્ટર્સ છે, વર્લ્ડ વાઇડ હેડક્વાર્ટર્સ જે છે ઇસ્કોનનું, એ માયાપુરમાં છે. માયાપુરમાં કેમ છે? કારણ કે બેંગોલમાં નવદ્વીપમાં ચૈતન્ય મહાપ્રભુ પોતે સ્વયં આવ્યા હતા. તો ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પહેલા આવ્યા હતા. એ કોણ છે? એ સાક્ષાત કૃષ્ણ ભગવાન છે, જે રાધા રાણીનું મૂળ લઈને આવ્યા હતા. અને ચૈતન્ય મહાપ્રભુના જે ડિસાઇપલ્સ આવે છે, જેમના ભક્તો આવે છે, તો એ છે ગૌડિય માધવ સંપ્રદાય. તો એમાં 22nd નંબરમાં ચૈતન્ય મહાપ્રભુ છે અને 32nd નંબરમાં છે આપણા શ્રીલા પ્રભુપાદ. તો એમને જે હેડક્વાર્ટર્સ ઇસ્કોન ઊભું કર્યું છે શ્રીલા પ્રભુપાદે, એમનું હેડક્વાર્ટર્સ છે માયાપુર. અને ત્યાં હવે એક મોટો વિશાળ કૃષ્ણ ભગવાનનું મંદિર બનવાનું છે, હજી બની રહ્યું છે. અને ત્યાં એલ્ફ્રેડ ફોર્ડ, જે અમરીશ પ્રભુ છે, એમને 500 crore સુધી ડોનેશન આપ્યું છે એ મંદિરનું બાંધકામ માટે. એ મંદિર 1500 કરોડ જેટલું તો એની બજેટ છે એ મંદિરનું, પણ એમાં જે મોટો ભાગ 500 કરોડ એ અમરીશ મહારાજે આપ્યું છે, અમરીશ પ્રભુએ આપ્યું છે. તો એમ આ નિષ્કામ કર્મ કહેવાય, કારણ કે એમને નિસ્વાર્થ થઈને પૈસા આપ્યા છે ભગવાનના કાર્ય કરવા માટે. પણ એકચ્યુઅલી એને અકર્મ કહેવાય, કારણ કે તમે જે પૈસા ભગવાન માટે કરો છો એ આપણે આગળ જોશું અકર્મ એટલે શું. પછી અહીંયા છેલ્લા ભાગમાં આવે છે 36 થી 43rd શ્લોકામાં કે વાસના પર વિજય માણવાનું કેવી રીતે. અને વાસના શું છે? તો સૌથી મોટો દુશ્મન, મહાપાપી જે છે એ છે વાસના. તો એને આપણે કેવી રીતે વશમાં લેશું એ આપણે છેલ્લે આજે જોશું. તો લેટ્સ બિગિન. તો હવે આપણે ગઈકાલે આ શ્લોક જોયો તો 2.47. તો એમાં શું લખેલું હતું? તો એમાં હતું કર્મણ્યાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલે હેતુર્ભુર માતે સંગોસ્ત્વ કર્મણી. તો અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન શું કહે છે કે તારે તારું નિયતિત કર્મ તો કરવાનું જ છે, પણ એ તારે જે ફલની છે ઈચ્છા એ નથી રાખવાની. તારે એ ફલની ઈચ્છા નથી રાખી, તમારે તમારું કર્તવ્ય કરતા રહેવાનું છે. જે નિયત કર્મ છે એ તો કરતા રહેવાનું છે, પણ કોઈ ફલની ઈચ્છા નથી રાખવાની, કોઈ અટેચમેન્ટ નથી રાખવાનું કે ઓ મને આ પ્રોફિટ મળે છે એટલે જ હું આ કામ કરું છું, આમાં મને ફેલિયર મળશે તો હું કામ નહીં કરું. તો ના, એવું નથી. તમને ભલે પ્રોફિટ મળે કે ફેલિયર મળે કે સક્સેસ મળે કે એ તમારે નથી જોવાનું. તમારે ખાલી તમારું નિયત કર્મ છે એ તમારે કરતા રહેવાનું છે. એઝ અ મેટર ઓફ ડ્યુટી આપણે આપણું કામ કરતા રહેવાનું છે, વિધાઉટ એની અટેચમેન્ટ ટુ ધ રિઝલ્ટ. કોઈ આસક્તિ નથી રાખવાની ફ્રૂટ્સની કે જે ફળની. તો અને કોઈ દિવસ આપણા કાર્યોથી આપણે અટેચમેન્ટ કે ઓ આમ કાર્ય મને બહુ ફાયદોમંદ, મને બહુ માન સન્માન મળે છે નથી, મને પ્રાઇડ ફિલિંગ આવે છે, નંબર 1 હું ગણાવું છું, મારા સર્કલમાં સ્ટેટસ સિમ્બલ થઈ જાય છે. તો એવું આપણે બધી કોઈ આશા નથી રાખવાની. જસ્ટ અ મિનિટ, સોરી. હરે કૃષ્ણ. તો હવે આગળ જોઈએ. તો હવે અહીંયા ભગવાન કહે છે કાર્ય તો કરવાનું છે, પણ પછી અર્જુનને મૂંઝવણ થાય છે. તો હવે અહીંયા આપણે જોઈએ છે કે એક માણસ છે, એ અહીંયા એક બીજ બોવે છે અને એનાથી એક નાનું પ્લાન્ટ આવે છે, પછી એનાથી એક મોટું વૃક્ષ આવે છે અને પછી ફળ આવે છે. તો અહીંયા એ કહે છે, તો અર્જુનનું ઈ જ છે કે હવે મારે શું વૃક્ષ વાવવાનું મૂકી દેવાનું છે કે મારે વૃક્ષ વાવવા જોઈએ પણ ફળની ઈચ્છા ના કરવી જોઈએ. એ મૂંઝવણમાં આવે છે, કારણ કે ભગવાન પેલા કહે છે 2nd ચેપ્ટરમાં કે તું બુદ્ધિ યોગાથી કામ કર, પછી કહે છે કે તું તારે કર્મ યોગ કરવાનો છે. તો એ કહે છે હવે મારે કરવું શું જોઈએ? કર્મ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? ફળની ઈચ્છા રાખવી જોઈએ કે ના રાખવી જોઈએ? તો કૃષ્ણ ભગવાન કહે છે કે તારે
ઝાડ તો વાવવાનું જ છે, તારે તારું કર્તવ્ય કરવાનું છે, તારી જે ક્ષત્રિય ડ્યુટી છે એ તો તારે નિભાવવાની જ છે, એનાથી તને કોઈ રસ્તો નથી કે કોઈ તને એસ્કેપ નથી, તારે કરવાનું તો છે કામ. પણ જે ફળ મળશે એની તારે ઈચ્છા નથી રાખવાની, એ ફળ તારે બધું મને સોંપવાનું છે. પછી અહીંયા બીજો એક આપણે પર્સપેક્ટિવ જોઈએ તો એ જોઈએ કે એક માણસ છે એ કહે છે આ તો બીજ મેં વાવ્યો છે, આ તો મારી જમીન છે, આ તો મારો ઝાડ છે, અને આના જે ફ્રૂટ્સ આવશે એ બધા મારા છે, કારણ કે આમાં મારી મહેનત લાગી છે. પણ અહીંયા હવે આપણે એમ જોઈએ કે જે બીજ આવ્યું છે તો એ શું માણસે બનાવ્યું છે બીજ? તો બીજ તો નેચરલ છે, એ તો નેચરથી આવ્યું છે. તો જે ઝાડ ઉગ્યો છે એના જે પાણી આવ્યું છે તો પાણી કોણે આપ્યું છે? પાણી આપણે ક્રિએટ કર્યું છે, માણસે ક્રિએટ કર્યું છે? પાણી ક્યાંથી આવે છે? ઓકે, સૂર્યપ્રકાશ લાગે ઝાડને ઉગતા, તો એ સૂર્યપ્રકાશ કોણ આપે છે? સૂર્યનો પ્રકાશ કોણ છે? આપણે બનાવ્યો છે સૂર્યપ્રકાશને કે સૂર્યને? તો એ તો ભગવાનની જ દેન છે. પછી જે જ્યુસ આવે છે ફ્રૂટ્સ ને વેજીટેબલ્સમાં, એ ક્યાંથી આવે છે? તો એ ચંદ્રમાના પ્રકાશથી આવે છે. એ પણ ભગવદ્ ગીતામાં લખ્યું છે કે જે ફ્રૂટ્સમાં જ્યુસ કે વેજીટેબલ્સમાં જે જ્યુસ આવે છે, જે રસ આવે છે, એ ચંદ્રમાના પ્રકાશથી આવે છે. ચંદ્રમા શું આપણે બનાવ્યું છે? તો આ બધું એકચ્યુઅલી જે છે, જે પંચતત્વ છે, જે અગ્નિ છે, વાયુ છે, જળ છે, એ બધું તો ભગવાનનું છે. તો આપણે શું બનાવ્યું છે? આપણે ખાલી જરાક મહેનત નાખી છે. તો એનો મતલબ એ નથી કે મહેનત પણ, અચ્છા એ કહે છે કે મેં મારી બુદ્ધિ, મારું બળ બધું મેં નાખ્યું છે તો મારું થયું. પણ આ બળ બુદ્ધિ કોને આપી છે? એ ભગવાન કહે છે કે મેં જ બુદ્ધિ આપી છે. અને શરીરે કોઈ આપ્યું છે આપણને? માતા પિતા આપ્યું છે. પણ આપણે શરીર પણ કેવી રીતે મળ્યું છે એ આજે ભગવદ્ ગીતામાં આપશે ભગવાન, કે આપણે એમના જ અંશથી આપણે નીકળ્યા છે. અને આપણા જ ઇન્ડિપેન્ડન્સ માટે કે ફ્રીડમ માટે ભગવાને આપણને એક બોડી આપી છે. તો એ પ્રકૃતિ આપી છે. આપણે નથી પોતાની સેલ્ફ ક્રિએટ કરવાના કે આજે મને હજી એક એક્સ્ટ્રા આંગળી જોઈએ છે તો આપણે શું ક્રિએટ કરી શકવાના છે? આપણે કઈ સેલ્સ ક્રિએટ કરી શકવાના છે? હવે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવે છે, પણ એ શું રિયલ છે? એ આર્ટિફિશિયલ કેમ કહેવાય છે? કારણ કે એ આર્ટિફિશિયલ છે, કઈ રિયલ નથી. તો આ બધું ભગવાનનું જ દીધેલું છે. તો આપણું શું છે આમાં? આપણું કાંઈ જ નથી આમાં. તો એ આપણે કેમ કહે છે કે મારું છે, હું છું, મારું છે? તો આપણું તો આમાં કાંઈ કોન્ટ્રીબ્યુશન ઝીરો છે. જો અહીંયા દેખાડે છે ચંદ્રમા છે, સૂરજ છે, આ બધું પ્રકાશ છે, વરસાદ છે. તો વરસાદ પણ શું આપણે ક્રિએટ કરે છે? હવે આર્ટિફિશિયલ ક્લાઉડ સીડિંગ ને થાય છે. તો હવે અહીંયા ભગવાન, અહીંયા અર્જુનની મૂંઝવણ, પેલો શ્લોક. તો હેન્ડ રેઝ કરજો જેને અનુવાદ પણ વાંચવો હોય. એક સેકન્ડ. પ્રભુપાદ પૂછ્યું તમારા દાદા અત્યારે ક્યાં છે? યસ, હરી બોલ માતાજી. યસ, હરે કૃષ્ણ. તો અહીંયા હવે અર્જુન પૂછે છે, જ્યાં યસી ચેત કર્મણસ્તેમ મતા બુદ્ધિ જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. યસ, હેન્ડ રેઝડ કોનો છે? 1 સેકન્ડ. હા, પ્રીતિ. હા, પ્રીતિ માતાજી. અરે માતાજી, અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? હરે કૃષ્ણ. હરી બોલ માતાજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા શું કહે છે હવે? અર્જુન શું કહે છે? હે જનાર્દન. જનાર્દન કેમ કહે છે ને હે કેશવ? કેશવ કેમ કહે છે? તો જનાર્દન એટલે શું? જનના જે છે, આપણે કહીએ જનના નાથ છે જનાર્દન. આખા બધા જીવોના જે નાથ છે તો જનાર્દન. એટલે કે તમે આટલા મોટા શ્રેષ્ઠ થઈને મને આવું કામ કરવાનું કેમ કહો છો? કેશવ. કેશવ શું છે? તો કેશવ કેમ નામ આપે છે કૃષ્ણ ભગવાને? કારણ કે કેશવ એટલે કારણ કે ભગવાને કેશી કરીને એક અસુર હતો, એનો વધ કર્યો હતો. કેશી કોણ હતો? એક બહુ મોટો ઘોડો, એકદમ વિશાળ ઘોડો હતો. એટલો મોટો ઘોડો હતો કે એના જે વાળ હતા એ વાળ આમ હલે ને વાયુમાં તો બધા વાદળા પણ હટી જાય, એટલો એ મોટો વિશાળ ઘોડો હતો. તો એમનો પણ વધ કૃષ્ણ ભગવાને કર્યો છે. તો એ એવો અસુર હતો. તો એટલે અહીંયા અર્જુન કેશવ કેમ કહે છે? કારણ કે હવે એના જે મગજમાં જે અસુર છે, આ બધા શંકાઓના અસુર છે ફરે છે, જે ડાઉટ્સ છે એનો અસુર જે ફરે છે, એનો નાશ કરવા માટે એ ભગવાનને કેશવ કરીને બોલાવે છે કે તમે તો આટલા મોટા અસુરના ઓલા છો, વધ કર્યો છે, તો હવે મારા પણ જે શંકાઓના જે અસુર છે એનું પણ વધ કરો. અને તમે આટલા મોટા જનાર્દન છો ને તમે મને કહો છો કે આવા તુચ્છ કામ કર જ્યાંથી લોકોને હું મારી નાખું. તો આ તો ફ્રૂટ એવું કામ જ થઈ ગયું, આ તો ઓલો કર્મ થઈ ગયો. તો હવે હું બુદ્ધિ વાપરું કે હું આવા કર્મ કરું? તમે આટલા મોટા ભગવાન થઈને મને કેમ આવી રીતે કહો છો આ બધું કરવા માટે, કે આટલું મોટિવેટ કેમ કરો છો? તો હવે ભગવાન અહીંયા જવાબ આપે છે. પછી અહીંયા હજી એક એનો ક્વેશ્ચન,
કે વ્યામિશ્રેણેવ વાક્યેન બુદ્ધિમ મોહયશીવ મે તદ્દેકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયોહમ આપનુયામ. યસ, હજી 2 માતાજીનો હાથ ઊંચો હતો. યસ, પાયલ માતાજી, હરે કૃષ્ણ, અનુવાદ લેજો. યસ, અનમ્યુટ કરજો માતાજી. પાયલ માતાજી, અનમ્યુટ કરજો પ્લીઝ. આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે. તેથી કૃપા કરીને નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે. હરે બોલ, હરે હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી, હરે કૃષ્ણ. તો હવે અહીંયા અર્જુન કહે છે કે હવે તમે આટલા બધા મને આઈડિયા આપી છે. સેકન્ડ ચેપ્ટરમાં જ્ઞાન યોગ પણ આપી દીધો, કર્મયોગ પણ આપી દીધું, બુદ્ધિ યોગનું પણ જ્ઞાન આપી દીધું, આખા ભગવદ ગીતાનો એક સાર આપી દીધો. તો હવે અર્જુન કે હવે હું પાછું મૂંઝવાઈ ગયો છું કે હવે મારે શું કરવું જોઈએ, જ્ઞાન યોગ જો કરવું જોઈએ, કર્મયોગ કે ભક્તિ યોગ. હવે હું એકદમ કે બુદ્ધિથી કરું કે કર્મ કરું કે ના કરું, કે ત્યાગ કરીને કોઈ સંન્યાસ લઈ લઉં કે પછી કર્મ કરું. હવે હું કન્ફ્યુઝ થઈ ગયો છું. હવે પાછું અહીંયા તમે આ જોશો કે અહીંયા શું લખ્યું છે, શ્રેયો. તો શ્રેયો આપણે ગઈકાલના પણ ચેપ્ટરમાં આપણે 2.7 જોયું હતું, કાર્પણ્ય દોષો. એમાં શું હતું, યચ્શ્રેય નિશ્ચિતમ બ્રૂહિ તન્મે. તો યચ્શ્રેય એટલે શું, શ્રેય એટલે શું કે હવે મને કયો કે મારા માટે શ્રેષ્ઠ શું છે, મારા માટે મોસ્ટ બેનિફિશિયલ શું છે. પછી અહીંયા અને નિશ્ચિત્ય, ત્યારે પણ નિશ્ચિતમ બ્રૂહિ તન્મે. અહીંયા પણ કહે છે કે નિશ્ચિત રીતે હવે તમે મને કયો, ડિસિસિવલી મને કયો, એક ડિસિઝન લઈને, ફર્મ ડિસિઝન લઈને મને કન્ફર્મ કરો કે મારે શું કરવું જોઈએ. અને પછી કહે છે તદ એકમ, કે હવે એક વસ્તુ મને કયો. તમે મને 2-3 ચીજ કીધી, કર્મ, જ્ઞાન, બુદ્ધિ. હવે મારે શું કરવું જોઈએ, મને એક વસ્તુ તમે કયો. અહીંયા જો અહીંયા લખે છે ધ અધર વે, ધીસ વે, ધેટ વે. હવે આ 3-4 રસ્તા દેખાડ્યા ભગવાને, તો એ કન્ફ્યુઝ થઈ ગયા અર્જુન કે હવે મારે શું કરવું જોઈએ. તો અહીંયા કે છે એકમ વદા, તમે એક કયો. તો પેલા તો ભગવાન કહે છે આપણે શરીર નથી, આપણે આત્મા છે. પછી કહે છે કે હવે મારે શું કરવું જોઈએ, કે મારે આવી રીતે સંન્યાસ લઈ લેવો જોઈએ, હિમાલય ચોટીમાં જઈને બેસી જવું જોઈએ, કે કોઈ ગુફામાં બેસી જવું જોઈએ અને ધ્યાન કરવું જોઈએ, કાં તો મારે પછી હનુમાનની જેમ લંકા બાળી નાખવી જોઈએ, રામ ભગવાનની જેમ પ્રસન્ન કર્યા હતા હનુમાને. તો એવી રીતે મારે પણ તમારે પ્રસન્ન કરવા માટે લડવું જોઈએ. હવે આ 2 ચીજમાંથી મારું યોગ્ય શું કરવું જોઈએ, કાર્ય શું છે. નહિ કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મ કૃત કાર્યતે યવશ કર્મ સર્વ પ્રકૃતિ જૈર્ગુણૈઃ. હરે કૃષ્ણ. યસ, કોણ અનુવાદ લેશે? યસ, બીજા હરે કૃષ્ણ. હરે હા. કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રત્યેક વ્યક્તિને તેણે ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા શું કહે છે ભગવાન કે આપણે કામ તો કરવાનું જ છે. હવે તમે હિમાલયના ગુફામાં પણ જાઓ કે ક્યાંય પણ તમે ઘર બાર છોડીને હરિદ્વાર જાઓ, તો તમારે પેટ ભરવા માટે તમારે કંઈક તો કરવું પડશે, કંઈક તો કાર્ય કરવું પડશે, કાં તો તમારે ફળ તોડવા પડશે, કાં તો તમારે ભિક્ષા માંગવી પડશે, કંઈક તો ફિઝિકલ એક્ટિવિટી કરવી જ પડશે તમારો શરીરને ચલાવવા માટે. તમે એમને એમ સત્યુગની જેમ બેસી ના શકો 10,000 વર્ષ સુધી ખાધા પીધા વગર ને તમે મેડિટેશન. એવું તો આ કલિયુગમાં પોસિબલ નથી. ઉમે શાસ્ત્રોમાં લખ્યું છે કે કલિયુગમાં એ રસ્તો છે જ નહીં. તો પછી આપણે કોઈ એક્ટિવિટી કર્યા વગર, કોઈ કાર્ય કર્યા વગર આપણું શરીર ચાલવાનું નથી. તો આપણે કાર્ય તો કરવાનું જ છે. અને આપણે જે કાર્ય કરે છે એ આ બધા જે 3 ગુણ છે, જે આપણે આગળ સમજશું બીજા ચેપ્ટર્સમાં કે 3 ગુણ કયા છે. તો આ સત્વ ગુણ, રજો ગુણ, તમો ગુણ, એમાંથી આપણે એ ગુણમાંથી આવેલા આપણને આવ્યો શરીર મળ્યો છે, એ હિસાબે આપણને કર્તવ્ય મળ્યા છે. તો ગુણમાં પણ આપણને કેવા, એટલે કાર્ય કેવા હતા. તો પેલા 4 વર્ણાશ્રમ જે હતું, વર્ણાશ્રમ શું હતું, બ્રહ્મચાર્ય, બ્રાહ્મણ હતું, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, અને પછી હતું બ્રહ્મચારી, ગૃહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ. આ આશ્રમ છે. તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, તો આ 4 કેટેગરીમાં જે પ્રમાણે આપણી પ્રવૃત્તિ હતી, જે પ્રમાણે આપણી સ્કિલ્સ છે, એવી રીતે આપણે એવા કાર્ય કરવાના છે. હવે તો બાય બર્થ થઈ ગયું છે. હવે તો કાસ્ટ સિસ્ટમ બધા કહે છે કે આ હિન્દુ ધર્મે તો આખું બગાડી નાખ્યું છે કાસ્ટ સિસ્ટમ. પણ એકચ્યુઅલી આપણે વેદાસ વાંચશું, એકચ્યુઅલી આપણે શાસ્ત્ર જ વાંચશું, તો એ કઈ બાય બર્થ નથી, પણ બાય કાર્ય હતા. કે જેને વાંચવાનો શોખ છે, જેને જ્ઞાન લેવાનો શોખ છે, એ બ્રાહ્મણ છે. હવે બ્રાહ્મણનો પુત્ર બ્રાહ્મણ જ રહેશે એ જરૂરી નથી. બ્રાહ્મણના પુત્રને અગર
યુદ્ધ કરવાનું ગમે છે તો એ ક્ષત્રિય ધર્મ નિભાવી શકે છે. વૈશ્ય જે છે એ લોકો ટ્રેડિંગમાં બિઝનેસમાં હોય છે, પણ એને બીજાના માટે સેવા કરવી હોય છે તો એ શૂદ્રનું પણ કામ કરે છે. આજે પ્રભુપાદ કહે છે કલયુગમાં બધા જ શૂદ્ર છે, કારણ કે કેમ બધા એકબીજાની સેવા કરવામાં જ લાગ્યા છે. આપણે પૈસા કમાવા માટે જ લાગ્યા છે, તો આપણે કોઈ કંપનીમાં કામ કરે છે, કોઈના અંડર કામ કરે છે. ભલે આપણે બિઝનેસ પણ કરતા હોય તો વૈશ્યનો પણ ધર્મ શું હતો કે એ લોકોએ ગૌ રક્ષા કરવાની હતી. આપણે આજે કેટલી ગૌ રક્ષા કરી રહ્યા છે બિઝનેસમાં થઈને પણ. તો આજના કાળમાં બધા પ્રભુપાદ કહે છે કે બધા શૂદ્ર જ છે. તો આવી રીતે 4 કેટેગરી હતી જેમાં આપણે કર્તવ્ય કરવાનું હતું. તો એમ નહીં કે આપણે જોબ કરે છે એટલે આપણું કર્મ છે. ના, એ આપણે કર્મ નથી, એ આપણે ખાલી કામ કરી રહ્યા છે. પણ આપણું સકામ કર્મ જે છે, નિયત કર્મ છે, એ વેદાસના પ્રમાણે છે, જે આપણને પ્રવૃત્તિ મળી છે, જે આપણે મૂળમાં છે. આપણે બ્રાહ્મણનું કામ કરી રહ્યા છે કે ક્ષત્રિય કે વૈશ્ય કે શૂદ્ર, એવી રીતે વેદાસના હિસાબથી વેદાસમાં જે લખ્યું છે વૈદિક પ્રમાણે આપણે કાર્ય કરે છે કે નહીં, એ હવે આપણે ભગવદ્ ગીતામાં આગળ વાંચશું ત્યારે આપણને સમજાશે કે આપણે કેવા કાર્ય કરે છે અને કેવા કાર્ય કરવા જોઈએ. તો કર્મકાંડથી કર્મયોગ કેવી રીતે આપણે ટ્રાન્સફોર્મ થઈ શકે છે. હવે અહીંયા એક સરસ પિક્ચર આવે છે, આનું ડિસ્ક્રિપ્શન આપજો મને. કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરણ ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચારસ ઉચ્યતે. હરે કૃષ્ણનો અનુવાદ લેજો પ્લીઝ. યસ, હેન્ડ રેઝ કરી રાખજો જેને વાંચવું હોય તો હું ધડાધડ નામ લેતી જાઉં. યસ પાયલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ હરે કૃષ્ણ માતાજી, તમારો અવાજ તમે અનમ્યુટ થઈ. હરે કૃષ્ણ. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે આ ચિત્રમાં શું દેખાય છે તમને? કોઈ કહી શકે કે આ ચિત્રમાં શું કંઈક? સ્મોકિંગ કરે છે, મોબાઈલ પર છે. યસ, થેન્ક યુ માતાજી. કરી બોલ. તો એમ આ સાધુ બાબા દેખાય છે, પણ એમના હાથમાં એક મોબાઈલ છે, એમના હાથમાં એક સિગરેટ છે, અહીંયા ચાંદીના કડા પહેર્યા છે. તો હવે જે સંન્યાસ હોય, સંન્યાસી લેતા હોય તો એ શેના માટે સંન્યાસ લે છે? કે ભગવાનનું ધ્યાન કરવા માટે સંન્યાસ લેતા હોય છે, કે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટે સંન્યાસ લેતા હોય છે. આજે આપણે જોઈએ છે હરિદ્વાર, કેદારનાથ કે ક્યાંય પણ જે શિવજીના જે ભક્તો હોય છે કે એ લોકો ગાંજા ફૂંકતા હોય છે, સિગરેટ ફૂંકતા હોય છે, ચિલ્લમ ફૂંકતા હોય છે, અને એ લોકો પછી એવો એક્ઝામ્પલ આપે છે કે તો શિવ ભગવાન પણ કરતા હતા. કોઈ શાસ્ત્રમાં નથી લખ્યું કે શિવ ભગવાન ચિલ્લમ ફૂંકે છે. કોઈ એવો શાસ્ત્ર નથી. તમે મને ગોતીને આપજો કે આમાં શાસ્ત્રમાં લખ્યું છે કે ભગવાન ચિલ્લમ ફૂંકતા હતા અને ભગવાને કીધું છે કે ચિલ્લમ ફૂંકી શકો. એવું કોઈ શાસ્ત્રમાં આપ્યું નથી. પણ તો એ લોકો આવી રીતે ભટકાઈને પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે છે. પણ આ ચિલ્લમ ફૂંકવાથી શું ભગવાન પ્રસન્ન થવાના હતા? તો ભગવાને તો શિવ ભગવાને તો ઝેરે લઈ લીધું હતું, પોઈઝને લઈ લીધું હતું. તો શું આપણે પોઈઝન લઈ શકવાના છે? મંથનના ટાઈમે અગર તમે કથા સાંભળી હશે, જ્યારે સમુદ્ર મંથન થયું હતું, જ્યારે અમૃત માટે મંથન થયું હતું, તો ત્યારે ઝેર નીકળે તો એ ઝેર કોઈ પીધું? એ શિવજી ભગવાને પીધું. તો શું આપણે પીવાના છે? આપણે એવી રીતે કોપી કરવાના છે કે ભગવાન ચિલ્લમ, ચલો જો ભગવાન માનું કે ચિલ્લમ પીતા હશે તો શું આપણે એમને તો ઝેરે પીધું, તો તમે લોકો ઝેર પીવાના છો? ના. કૃષ્ણ ભગવાને તો ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે ટચલી આંગળીમાં. આપણે ઉપાડી શકવાના છે? આપણે બધા રાસલીલા કોપી કરવા જાય છે. બધા કે જો ભગવાને પણ રાસલીલા કરી તો આપણે પણ કરી શકીએ. પણ ભગવાને રાસલીલા કરી કયા મોડમાં કરી? ભગવાન કોણ છે? એ લેવલમાં આપણે પહોંચી પણ ના શકે. એ આખી સ્પિરિચ્યુઅલ લેવલ છે, ટ્રાન્સેન્ડેન્ટલ લેવલ છે. તો એમ જે રાસલીલા કરી છે એમને તો પૂતનાનો વધ કર્યો, તો એમને તો ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે, એમને તો કેટલા અસુરોનો વધ કર્યો છે. તમે કોને વધ કરી શકવાના છો? તમે એક ગોવર્ધન પર્વત શું એક બિલ્ડિંગ નથી ઉપાડી શકવાના. તો આપણે કેવી રીતે આપણે ઇમિટેટ કરી શકીએ? ને અહીંયા એ સિગરેટ પીએ છે તો એક ખોટો એક્ઝામ્પલ છે કે સંન્યાસી લોકો અગર પોતાની મનમાં અગર ઇન્દ્રિય તૃપ્તિ કરવાના હોય, ભલે આમ સામે દેખાડે કે આ તો બહુ સાધુ મહારાજ છે ને આમ છે, પણ અંદર એમનું મેન્ટલ આ બધા ડિઝાયર્સ ચાલે છે, તો એ ઢોંગી, એ મિથ્યાચારી કહેવાય છે.
હવે આજના જ કલયુગમાં આપણે ઘણા પેપરોમાં વાંચે છે, કેટલા બાબાઓનું એક્સપોઝર થાય છે કે આમ મોટા મોટા એ લોકોના ફોલોઅર્સ હશે, એટલા પૈસા માંગતા હશે કે એક સેશન માટે આવો, તમે VIP ટ્રીટમેન્ટ મળશે, VIP એન્ટ્રી મળે છે, અને પછી આમ બેઠે બેઠે એક ઇશારો મારે છે, અને પછી જે બૈરા હોય છે એ લોકોને કહે છે હા બાબા તમને પર્સનલ દર્શન આપશે. પછી પાછળથી શું થાય છે એ બધું એક્સપોઝ થાય છે, ન્યૂઝપેપર આવે છે, વેબ સિરીઝ આવે છે, એવા લોકો બાબાઓમાં, અડધા બાબા તો જેલમાં છે. એમ નથી કે બધા જ ઢોંગી છે, પણ જે ભગવાનનું નામનો પ્રચાર કરે છે એ ઢોંગી. અને જે પરંપરા, હવે 4 પરંપરા, 4 સંપ્રદાયો છે, તો કયા છે? બ્રહ્મ સંપ્રદાય છે, જેમાં આપણે આવે છે માધવ ગૌડીય સંપ્રદાય, પછી શ્રી સંપ્રદાય જેમાં લક્ષ્મીજીનો સંપ્રદાય છે, જે પુષ્ટિ માર્ગના વૈષ્ણવાસ છે એમાં આવે છે, પછી રુદ્ર સંપ્રદાય છે, અને 4 કુમાર સંપ્રદાય. તો આ જે 4 સંપ્રદાય છે એ સૌથી ઓથેન્ટિક સંપ્રદાય છે ને એ પરંપરા થ્રુ આવે છે. પણ આ 4 સંપ્રદાય, અને આ બધા શાસ્ત્રમાં પણ આ 4 સંપ્રદાયનો ઉલ્લેખ છે, પણ આ 4 સંપ્રદાયથી બારે જે ભગવદ્ ગીતા કે ભાગવતમ ને જે બધું બનાવે છે ને લખે છે ને ઇન્ટરપ્રિટેશન, એ બધા ઢોંગ છે, એ બધા મિથ્યાચારી છે, એમાં આપણે જવાનું નથી. પણ આ 4માંથી અગર તમે સાંભળો છો કથા, અને જે પરંપરાથી તમે, તમારા પણ ગુરુ હશે આ પરંપરામાં આવે છે, તો એ બધા ઓથેન્ટિક છે, એને આપણે સાચા માન્ય છે. પછી 3.7 યસ્ત્વેન્દ્રિયાની મનસા નિયમ્યારભતેર્જુન કર્મેન્દ્રિય કર્મયોગમ અસક્ત સવિશિષ્યતે. યસ યસ મનીષા માતાજી, માનસી, સોરી માનસી માતાજી. ઓકે માનસી માતાજી તમારું. પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત કર્મ નો આરંભ કરે છે, તો તે ઘણો ચડિયાતો છે. હરિપુર, થેન્ક યુ માતાજી, હરે કૃષ્ણ. તો અહીંયા આપણે જે પહેલામાં જોયું, તો આપણે અગર પોતે આપણે સંયમ નહીં રહે, આપણા પોતાના ઇન્દ્રિયમાં કંટ્રોલ નહીં રહે, તો આપણે ભગવાનની પ્રાપ્તિ થવાની નથી, આપણે ભગવાનની અનુભૂતિ થવાની નથી, આપણી ભક્તિ થવાની નથી. તો હવે અહીંયા શું કહે છે કે જે પોતાનું મનને કંટ્રોલ કરશે તો એ ત્યારે પછી અને કર્મ કરશે, તો એ કર્મ યોગામાં, એ જ્યારે કૃષ્ણ માટે, કૃષ્ણના ભાવ માટે, કૃષ્ણને પ્રસન્ન કરવા માટે કર્મ કરે છે, તો એને કૃષ્ણ કોન્શિયસમાં કહેવાય છે, અને એ ભક્તિમાં કહેવાય છે. અને જ્યારે એને કોઈ આસક્તિ નથી, વિધાઉટ એની અટેચમેન્ટ કર્મ કરે છે. હવે અહીંયા પિક્ચરમાં કોણ દેખાય છે? આ છે પ્રતાપરુદ્ર મહારાજ, આ ઓરિસ્સાના રાજા હતા. તો જ્યારે જગન્નાથપુરીની જ્યારે યાત્રા નીકળે છે, તો જગન્નાથજીની તમને ખબર છે ઓરિસ્સામાં મોટું મંદિર છે પુરીમાં, જગન્નાથપુરી, એ પણ એક ધામ છે, 4 ધામમાંથી એ પણ એક ધામ આવે છે. તો ત્યારે જ્યારે એમની યાત્રા નીકળે છે, તો ત્યારે એ રાજા પોતે રાજા થઈને રસ્તો, આપણે તમે દેખાય છે ફોટામાં, રસ્તો ઝાડુ મારે છે રસ્તા ઉપર. કેમ કે મારા જગન્નાથજીને કોઈ કંકડ ના આવે, એમને રસ્તા એકદમ સાફ મળે ને સરખી રીતે પ્રસ્થાન કરી શકે રસ્તા ઉપરથી. તો એટલી એ ભાવથી એ ઝાડુ મારે છે. આજે એ મોટા રાજા છે, એ કોઈ પણ દાસ નહીં કહે કે જ્યાં ઝાડુ માર્યા તો યાત્રા નીકળવાની છે, પણ આ એમનો પોતાનો પ્રેમ છે ભગવાન માટે કે એ આ કાર્ય કરે છે. આજકાલ પણ આ ટ્રેન્ડ છે જગન્નાથપુરીમાં કે સોનાનો ઝાડુ, પણ એ હવે ફોર્માલિટી થઈ ગઈ છે. પણ એકચ્યુઅલ જે પ્રતાપરુદ્ર મહારાજ જે હતા, એ એમના ભાવ તરીકે કરતા હતા, એમની સેવા તરીકે કરતા હતા, કૃષ્ણ ભગવાનની સેવા માટે કરતા હતા, કે કોઈ શો ઓફ માટે નહોતા કરતા. આજકાલ તો બધા દાન ધર્મ કરે છે, શેના માટે કરે છે? સોશિયલ સ્ટેટસ, એક શો ઓફ કરવા માટે, કે આજે હું મેં એટલું સારું કામ કર્યું, પછી એક સેલ્ફી નાખીને પછી પોસ્ટ કરે છે સોશિયલ મીડિયામાં. પણ એ કઈ અકર્મ નથી, કે એ ભગવાનને પ્રસન્ન કરવા માટે નથી, પોતાના સ્ટેટસ માટે કરે છે ને પોતાનો ઈગો બૂસ્ટ કરવા માટે કરે છે. તો એ ફરક છે. તો અહીંયા એટલે એ જ ભગવાન કહે છે કે પોતાના ઇન્દ્રિય માટે નહીં, પણ ભગવાનની ઇન્દ્રિય માટે અગર તમે કામ કરો છો તો એ સાચું કર્મ છે. અને એ વિધાઉટ અટેચમેન્ટ કરો, કે કોઈ એમાં તમને લાભ મળશે એવું વિચારીને નહીં, ભગવાન પ્રસન્ન થાય છે એ વિચારીને આપણે કર્મ કરવાનું છે. લાભ તો પછી ભગવાન આપણને આપશે, જે એમને આપણી જેવી ભક્તિ હશે, આપણું જેટલું શ્રદ્ધા હશે એટલું ભગવાન આપણને આપવાના છે. પછી નિયતમ કુરુ કર્મત્વમ કર્મ જ્યાયો ય કર્મણઃ શરીર યાત્રાપી ચ તે ન પ્રસિદ્ધ્યેત કર્મણઃ. યસ મનીષા માતાજી. હા, હું બોલું દીદી? હરે અ, કૃષ્ણ. એક હલો મિનિટ. દીદી, હા, હરે કૃષ્ણ. કોણ તમારું નામ? હરે કૃષ્ણ, ઈલાબેન ગોકાણી. હા, ઓકે ઈલાબેન, તમે બોલી લ્યો, પછી મનીષાબેન નેક્સ્ટ બોલજો. ઓકે, હા ઈલાબેન. હરે કૃષ્ણ. તું તારું કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા
કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરી બોલ. તો અહીંયા શું કહે છે? હરી બોલ. તો અહીંયા શું કહે છે ભગવાન કે આપણે કર્તવ્ય કરવાનું છે, કાર્ય વિના આપણે રહેવાના નથી. તો કાર્ય કરતા વિના કર્તવ્ય કરવાનું એ મોર ઇમ્પોર્ટન્ટ છે ને એ શ્રેષ્ઠ છે. એટલે જે કહી છે ને કે આપણે છોડો ઘર બાર ચલો હરિદ્વાર ને ધ્યાન કરે, પણ એનું કઈ આપણને ફાયદો નથી થવાનો, આપણી આત્માની શુદ્ધિ નથી થવાની, એમાં ના ભગવાન પ્રસન્ન થવાના છે. ભગવાન તો અહીંયા પોતે કહે છે કે તમે કર્મ કરો, તમારો નિયત કર્મ કરો, એ સૌથી શ્રેષ્ઠ છે. પણ એની ફળની ઈચ્છા નહીં રાખતા, એમાં અટેચમેન્ટ નહીં રાખતા. તમે મારા માટે કર્મ કરો. હવે અહીંયા એક ફોટો દેખાય છે, આમાં ગુજરાતીમાં ભાવ અનુવાદ નથી આપ્યો. તો અહીંયા શું દેખાડે છે? અહીંયા લખે છે કે વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તમે કામ કરો. ભૌતિક જગતમાં રહીને તમે કામ કરો, પણ તમે વિષ્ણુ માટે કામ કરો, એમને સેક્રિફાઈસ કરીને તમે કામ કરો, તો તમે કોઈ કર્મના બંધનમાં આવતા નથી. આજે આપણે કોઈ પણ કામ કરે છે, જેમ કે હવે આપણે ઓફિસ જાય છે કે ઘરમાં કોઈ કામ કરતા હોય છે, પણ આપણે પોતાની માટે કરે છે, પોતાની ઇન્દ્રિયો તૃપ્તિ માટે કરે છે, પૈસા કમાવા માટે કોઈ પણ કાર્ય કરે છે, તો એમાં કઈ વિષ્ણુ ભગવાન કઈ પ્રસન્ન નથી થતા. પણ જયારે આપણે પૈસા કમાવીને આપણે વિષ્ણુ ભગવાનને મંદિરમાં દાન આપે છે, કે કૃષ્ણ ભગવાનની સેવામાં આપણે એ પૈસા આપે છે, ડોનેશન આપીએ છીએ, કે ભગવદ્ ગીતા આપણે વેચીએ છીએ કે લઈએ છીએ, તો ત્યારે આપણા એ કર્મના બંધનથી આપણે મુક્ત થાય છે, આપણા એ અકર્મત થાય છે. તો અને અહીંયા ભગવાન કહે છે કે તમારા નિયત કર્મ એવી રીતે કરો, તો અને એ વિષ્ણુને તૃપ્તિ, એમના ઇન્દ્રિયની તૃપ્તિ માટે કરો, તો તમે કર્મના બંધનથી મુક્ત થશો. તમે કર્મના બંધનમાં નહીં. આજે આપણે કે આપણે પુણ્ય કામ કરીએ, આપણે કોઈ ગરીબને આપણે દાન આપીએ છીએ, કોઈકને જરૂરતમંદને આપણે પૈસા આપીએ છીએ, કાં તો મેડિકલ માટે, કાં તો એડ્યુકેશન માટે, એ સારા કર્મો છે, એમ નથી કે સારા કર્મો નથી, પણ એમાં પણ આપણને કર્મ લાગે છે, એમાં પણ આપણે બંધાય છે. આપણે પુણ્ય કરે છે તો આપણને પુણ્યની કરન્સી મળે છે, તો આપણે સ્વર્ગ જાય છે, પણ સ્વર્ગમાંથી પણ આપણે પાછા આવવાના છીએ. સ્વર્ગ આપણો અલ્ટિમેટ ડેસ્ટિનેશન નથી, કારણ કે સ્વર્ગમાં પણ આપણે જયારે પુણ્ય કામ કરીને જાય છે, તો સ્વર્ગમાં જેટલું આપણે પુણ્ય કર્યું છે એટલી આપણી કરન્સી આપણે એન્જોય કરશું, અને જેવી આપણી પુણ્ય કરન્સી ઓછી થતી જશે, ઓછી થશે ને ખતમ થશે, આપણે પાછા ધરતી ઉપર આવશું ને બીજા કામ કરવાનું શરૂ કરશું સ્ટાર્ટિંગથી. આપણે જે પાપ કામ કરીએ છીએ તો આપણે નર્કમાં જાય છે, ત્યાં આપણી કરન્સી ખતમ થાય છે, બધા ખોટા કામની પાછા આપણે ધરતી ઉપર આવે છે ને બીજા કર્મો કરે છે. તો અહીંયા ભગવાન શું કહે છે કે તમે મારી માટે જે કામ કરશો એમાં તમને ના પુણ્ય કે પાપ કાંઈ નહીં લાગે, તમે મુક્ત થશો. અને મુક્ત થઈને આપણે ક્યાં જવાના છે? તો આપણે ભગવાનના ધામે જવાના છે, જ્યાંથી આપણે પાછા આ ધરતી ઉપર નથી આવવાના. ત્યારે આપણી આત્મા જે છે એ એકદમ મુક્ત થઈ જાય છે, કોઈ પણ કર્મથી મુક્ત થઈ જાય છે, ત્યારે આપણે મોક્ષ પામે છે. મોક્ષ એટલે શું છે? કે આપણે પાછું કોઈ દિવસ જન્મ આ ભૌતિક જગતમાં જન્મ નથી લેવાના. એકવાર આપણે જો આધ્યાત્મિક જગતમાં વયા ગયા તો આપણે પાછા નીચે આવવાના નથી, કારણ કે આપણે બધા કાર્યોથી, કર્મોથી મુક્ત થાય છે. તો આપણે એવા કાર્યો કરવાના છે જેનાથી વિષ્ણુ પ્રસન્ન થાય. ને અહીંયા પણ આપણે આગળ જોશું કે કલયુગનો યજ્ઞ શું છે. હવે તો આપણે સતયુગમાં તો મેડિટેશન થતા હતા, આટલા વર્ષો સુધી લોકો ધ્યાન કરતા હતા, એ અહીંયા હવે પોસિબલ નથી. આપણે વનમાં જઈને ધ્યાન કરી શકવાના નથી. પછી યજ્ઞ થતા હતા ત્રેતા યુગમાં, એવા યજ્ઞના હવે પદાર્થ આપણને મળશે. પ્યોર શુદ્ધ ઘી નથી મળવાના, શુદ્ધ બ્રાહ્મણ નથી મળવાના. આજકાલના બ્રાહ્મણો તો વૈદિક મંત્રનો ઉચ્ચાર કરીને બધી વિધિ પતાવીને બહાર જશે, દારૂ પીશે, નોનવેજ ખાશે, પાછા નાઈ ધોઈને પાછા વિધિ કરશે, તો એ કઈ શુદ્ધ બ્રાહ્મણ કહેવાતા નથી. પછી મોટા મોટા મંદિરોની, જે દ્વાપર યુગમાં તો મોટા મોટા વિગ્રહ, વિષ્ણુ ભગવાનની વિગ્રહની પૂજા થતી હતી. આજે આપણે કોવિડ એક આવી ગયું, એક કોરોના આવી ગયું, બધા ઘરમાં બંધાઈ ગયા અને બધા બેસી ગયા 1 વર્ષ 2 વર્ષ સુધી. તો ક્યાં મંદિર જવાય છે? નથી જવાતું. રોજ આપણે મંદિર જઈ શકીએ છીએ, ભલે હવે તો ખુલી ગયું, તોય આપણે રોજ મંદિરમાં જઈને પૂજા કરી શકીએ છીએ? નથી કરી શકતા, એટલો સમય જ નથી આપણી પાસે. તો પછી એટલે આ યુગનો જે છે એ આપણે આગળ જોશું, ને તમે મને ચેટ બોક્સમાં લખજો કે આ યુગનો યજ્ઞ શું છે, જેનાથી આપણા કર્મ અકર્મ થાય છે. પછી યજ્ઞ શ્રેષ્ઠાશણ સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષૈઃ ભુંજતે ત્વઘમ પાપા યે પચંત્યાત્મ કારણાત. હરે કૃષ્ણ. યસ મનીષા માતાજી, તમે ક્યારના? સોરી. હરે કૃષ્ણ. ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપોમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન પ્રસાદ જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે, તેઓ નક્કી પાપ જ ખાય છે.
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જે પણ કામ કરે છે, આપણા શરીર માટે જે પણ કામ કરે છે, તો આપણને પાપ લાગે જ છે. ભલે આપણે સારા કામ પણ કરતા હોય છે, પણ એ આપણા ઇન્દ્રિય માટે કરે છે, તો એમાં પણ આપણે પુણ્ય ભલે કરન્સી કમાતા હોય, એ હવે આપણી ઘટતી થવાની છે. જ્યારે આપણે સ્વર્ગમાં જશું તો એ પણ આપણી ઓછી થઈને ખતમ થવાની છે. અહીંયા કહે છે ભગવાન કે તમે જે જમો પણ છો, ભલે તમે કહો કે હું તો પ્યોર વેજીટેરિયન છું, તો મને તો પાપ લાગશે નહીં, કારણ કે હું તો પ્યોર વેજ ફૂડ ખાઉં છું, હું તો અંડા પણ હાથ નથી લગાડતી, હું તો નોનવેજ જરાય હાથ નથી લગાડતી, પણ એમાં પણ ભગવાન કહે છે તમને પાપ લાગે છે. હું નથી કહેતી, આ શાસ્ત્રો કહે છે. કેમ? કારણ કે આજે જ્યારે ખેતરમાં, જ્યારે ખેતમાં બીજ ઉગાડે છે, તો ત્યારે તમે પેસ્ટિસાઇડ નાખો છો, જે તમે પાણી નાખો છો એમાંથી પણ એ પાણી પ્રદૂષિત હોય છે, કે એમાં પણ જર્મ્સ હોય છે, એનાથી પણ કીડા મરે છે. પેસ્ટિસાઇડ નાખો છો એમાંથી પણ જીવજંતુ મરે છે. પછી જ્યારે એ ફસલ કપાય છે, તો ફસલ કપાવવામાં પણ ઘણી જીવજંતુ મરે છે. પછી જ્યારે એ ટ્રકમાં લોડ થઈને આવે છે, તો ટ્રકમાંથી જે જીવજંતુ હોય, કીડી મકોડા હોય, એ મરે છે. પછી જ્યારે તમે સ્ટોર હાઉસ, વેરહાઉસમાં નાખે છે, સ્ટોર હાઉસમાં નાખે છે અનાજ, તો એ દુકાનમાં પણ કેટલા ચૂવા હોય છે, તો એ ચૂવા મારવાની પણ દવાઓ નાખે છે, તો કેટલા જીવો એમાં મરે છે. અને પછી જ્યારે તમે ખરીદીને ઘરે લઈ આવો છો, તમે સાફ કરો છો, તમે ધોવો છો, પછી તમે પકાવો છો, તો એમાં પણ કેટલા જીવજંતુ મરે છે. તો તમે આપણે પાપ જ ખાય છે. તો અને પછી આપણે જે પ્રવૃત્તિથી જમવાનું બનાવે છે, અગર આપણે ગુસ્સામાં જમવાનું બનાવે છે, કે આપણને કોઈના ઉપર ક્રોધ છે, કોઈનાથી ઈર્ષા છે, એ બધા મગજમાં આપણે વિચાર નાખીને આપે, તો એ બધી પ્રવૃત્તિ આપણે જેને જમાડે છે એમના પણ ઈ જ આવે છે, આપણને પણ ઈ જ આવે છે. ઘરમાં કલેશ થાય છે, કંકાસ થાય છે. કેમ થાય છે? કારણ કે આપણે જે ખાઈએ છે, આપણે હવે વેસ્ટર્ન લોકો કહે છે યુ આર વોટ યુ ઈટ. તો આ તો આપણું વેદાસમાં જ લખ્યું છે. તમે જો છો જે તમે ખાઓ છો. તો અહીંયા ભગવાન શું કહે છે કે તમે જ્યારે પ્રસાદ ગ્રહણ કરો છો, જ્યારે તમે જે બનાવો છો, એ તમે મને ભોગ લગાડો અને પછી તમે ખાઓ, તો આપણી આત્મા પણ શુદ્ધ થાય છે, આપણી બોડી પ્યોરિફાય થાય છે, આપણું મને પ્યોરિફાય થાય છે, આપણું કોન્શિયસનેસ જાગે છે. કેમ? એટલે ભગવાન કહે છે કે ભોગ લગાડો. આજે જગન્નાથપુરીમાં જે જગન્નાથના પંડિતો છે, એ લોકોને એકાદશી કરવાની જરૂરત જ નથી. કેમ? કારણ કે એ લોકોને પ્રસાદ જ મળે છે. એમ નથી કે આપણે એકાદશી નથી કરવાની, આપણે પ્રસાદ ખાઈ નહીં, આપણે એટલા શુદ્ધ નથી, તો આપણે તો ભોગ લગાડીને જ જમવાનું છે, તો જ આપણે શુદ્ધ થવાના છે. તો જ આપણને આ જે નોલેજ છે, જે આપણે આ જ્ઞાન પણ લઈ છે, અગર આપણે આ જ્ઞાનથી હવે આગળ વધવું છે, આગળ ડીપલી આપણે ટ્રાન્સફોર્મ થવું છે, તો હમણાંથી આપણે સ્ટાર્ટ કરીએ. ભલે તમે રોજ ના બનાવી શકો, પણ તમે રોજ એક ફૂલ કે ફળ કે પાણી પણ આપો, તમે ધરો ને એ તમે ગ્રહણ કરો, તો એટલીસ્ટ થોડી તો તમારી શુદ્ધિ થતી જશે. અને આગળ જ્યારે આપણી પ્રવૃત્તિ વધતી જશે, આપણું જે ડેડિકેશન છે, જે આપણી ભક્તિ છે, જે શ્રદ્ધા છે, વધતી જશે. અને પછી ઓટોમેટિકલી આપણને ભગવાન રસ્તો આપશે કે આપણાથી બધું એ કાર્ય થશે. હવે આપણે રોજ તો જમવાનું બનાવીએ જ છે પોતા માટે, ફેમિલી માટે, તો આપણે એક ખાલી થાળી ભગવાન માટે ધરાવીને પછી આપણે મિક્સ કરીને ખાવાનું છે, તો એ પ્રસાદ બની જાય છે. અને આપણને કહે છે, આપણને લાગે કે આપણે રાખીએ છીએ પણ જમવાનું તો ઓછું થતું નથી, પણ ભગવાન તો દિવ્ય છે, એમ તો દિવ્ય દ્રષ્ટિથી જમી શકે છે. ને આવી તો આપણે ઘણી વાર્તાઓ આપણે સાંભળી હશે કે એવું થયું પણ છે. ચાટ બોક્સમાં કંઈક લખે છે, હરે કૃષ્ણ જાપ કરો. યસ, કલયુગનો ધર્મ છે. હરી બોલ, જય શ્રી માતાજી. યસ, વેલકમ ટુ ધ પોઈન્ટ. હું આવું છું એમાં. તો અહીંયા હવે લખે છે કે બધા જે ભક્તો છે, એ બધા પાપોથી મુક્ત કેમ થાય છે? કારણ કે એ પેલા ભગવાનને અહીંયા ભોગ ધરે છે, અને પછી એ ભોગ, એ પ્રસાદ ગ્રહણ કરે છે. આજે પ્રભુપાદ પણ વેસ્ટમાં જઈને આ બધા જે હિપ્પીઝ હતા, એ લોકોને તો કઈ ખબર નથી પ્રસાદ એટલે શું. એ લોકો તો નોનવેજ ખાવા વાળા હતા, બીફ ખાવા વાળા હતા, એ લોકો અંડા ખાવા વાળા હતા, ડ્રગ્સ લેતા હતા, દારૂ પીતા હતા. પણ આજે પ્રભુપાદે એવો કલ્ચર કર્યો કે એ પોતે જ પેલા રસોઈ બનાવતા હતા, પછી એમને બધા ભક્તોને શીખડાયું કે કેવી રીતે બનાવવાનું. તો એ કે આપણને ખબર છે કે આજે આપણું પણ મન જમશું તો આપણું મન સરખી રીતે ચાલે છે. જો આપણે ભૂઈ કરીશું તો આપણને પણ એકદમ ઇરિટેટ થશું અને આપણને ગુસ્સો આવશે. તો એ કે છે જયારે જમવાનું જે મેઇન છે, આપણે જીવન ચાલવાનું, તો એ જ આપણે અગર પ્રસાદ તરીકે ખાસ. પ્રસાદ એટલે શું છે? પ્રસાદ એટલે પ્રભુના સાક્ષાત દર્શન, એટલે પ્રસાદ. તો પોતે આ ભગવાન જ છે, ભગવાનની એનર્જી જ છે જે આપણને મળવાની છે. તો એનાથી આપણે શુદ્ધ થવાનું છે. અને પ્રભુપાદ આખું કલ્ચર લઈ આવે છે ઇસ્કોનમાં કે પ્રસાદ મેઇન છે. પ્રસાદથી તમે જે દુષ્ટમાંથી દુષ્ટ માણસ હશે ને, એ પણ ટ્રાન્સફોર્મ થાય છે, એ પણ ભક્ત બને છે, કારણ કે પ્રસાદમાં એટલો પાવર છે. તો આપણે કોઈ કહે ને કે ઓ મન તો કેટલા લોકો એવા આવે છે, આ પ્રસાદ બહુ મીઠું છે, ત્યાં ખવાય નહીં. તો મને ત્યારે કેટલી ચેડ વળે કે ભાઈ આ પ્રસાદ છે, આ લોકો બધાને નથી મળતું, અમુક લોકોને પ્રસાદ મળે છે, તો તમે એનો તમે કેમ લાભ ના ઉપાડી શકો? ડાયાબિટીસ ને શુગર ને આવી બધી વાત, પણ એ પ્રસાદ છે, એ ભગવાનનું દીધેલું છે, એ આખું દિવ્ય થઈ જાય છે, કારણ કે ભગવાનનું પ્રસાદ છે, ભોગ ચડાવેલું છે.
તો અહીંયા લખે છે કે જે પોતાના માટે ઇન્દ્રિયો માટે ખાય છે તો એ પાપ જ ખાય છે. આજે આપણે હોટલમાંથી બહારથી મંગાવે છે તો હવે કઈ પ્રવૃત્તિથી જે કુક છે, જે શેફ છે, એ કઈ પ્રવૃત્તિ કોના સાથે ઝઘડો કરીને આવ્યો છે, કઈ મનોસ્થિતિથી ખાવાનું બનાવે છે, કેવું બધું એના મનના વિચાર હશે, એ બધું ખાવામાં આપણને પણ લાગે છે અગર આપણે બહારથી ખાઈએ છીએ. પણ આપણે અગર ભોગ લગાવે છે તો એ આપણું બધું એન્ટિસેપ્ટિક થઈ જાય છે. એ ભગવાન આખું આપણને એકદમ સેન્ટિફાઈ કરી દે છે, સેનિટાઈઝ કરી નાખીને આપે છે આપણને પ્રસાદ તરીકે. પછી અન્નાદ ભવંતિ ભૂતાની પર્જન્યાદન્ન સંભવ યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવ. હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. તો હવે અહીંયા પોતે ભગવાન અહીંયા કહે છે, આ તો ભગવદ્ ગીતામાં જ લખેલું છે, હું નથી બોલતી. ના, પ્રભુપાદ કહે છે, આ ભગવાનના જ શબ્દો છે કે શું થાય છે કે આપણે બધા જીવો કેમાં જમવાથી જ આપણને પોષણ મળે છે. અને આ અનાજ ક્યાંથી આવે છે? તો અનાજ આવે છે વરસાદથી. વરસાદ ક્યાંથી આવે છે? તો યજ્ઞ કરવાથી આવે છે. તો હમણાં માતાજીએ ચેટ બોક્સમાં લખ્યું કે કલિયુગનો યજ્ઞ શું છે? જય શ્રી માતાજી જ લખ્યું છે. તો કલિયુગનો યજ્ઞ છે જપ કરવાનું, નામ જપ કરવાનું, મહામંત્રોનો જાપ કરવાનું. તો એ કરવાથી આપણે યજ્ઞથી કોણ પ્રસન્ન થાય છે? તો દેવતાઓ પ્રસન્ન થાય છે. ઇન્દ્રદેવ પ્રસન્ન થાય છે તો એ વરસાદ કરે છે. વરસાદ કરે છે તો એનાથી અન્ન ઉત્પન્ન થાય છે અને અન્નથી આપણને જમવાનું ભોજન મળે છે. અને યજ્ઞ ક્યાંથી થાય છે? તો યજ્ઞ આપણે કોણ કહે છે કે જાપ કરવાનું છે, એ યજ્ઞ છે, એ ક્યાં લખેલું છે? તો આ બધું વેદાસમાં લખેલું છે. આ વેદાસ કોણ આપે છે? તો એ ભગવાન જ વેદાસ આપે છે. ભગવાન જ વેદા બ્રહ્માજીને આપી હતી, એમના હૃદયમાં આપી હતી. અને બ્રહ્માજીએ પછી આપણને આવી રીતે વેદવ્યાસ થ્રુ આપણને આ બધા શાસ્ત્રોમાં લખીને આપ્યું છે કે આપણે કયા કાર્ય કરવાના છે, કેવા કાર્ય કરવાના છે, કેવી રીતે આપણે શું સેક્રિફાઈસ કરવાનું છે, શું યજ્ઞ કરવાનું છે, યજ્ઞથી આપણને શું ફાયદો થવાનો છે. કર્મ બ્રહ્મોદ્ભવમ વિદ્ધિ બ્રહ્માક્ષર સમુદ્ભવમ તસ્માત સર્વગતમ બ્રહ્મ નિત્યમ યજ્ઞે પ્રતિષ્ઠિતમ. હરે કૃષ્ણ. કોણ લેશે? યસ, પાલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નિયંત્રિત કર્મોના નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રકટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે આપણા જે નિયત કર્મ છે એ વેદાસમાં લખેલા છે કે આપણે શું કરવાના છે. જે મેં કીધું, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બધા વેદાસમાં આવેલા છે. આ ભગવાનને પોતે વર્ણાશ્રમ બનાવેલા છે. ભગવાન પોતે ચોથા ચેપ્ટરમાં કહે છે કે આ બધા મેં બનાવેલા છે અને એ પ્રમાણે આપણે કામ કરવાના છે. એ કામ કરવાથી આપણને એ આપણું યજ્ઞ જ કહેવાય. એ જે આપણે કાર્ય કરે છે વિષ્ણુ માટે કરે છે, એ એક યજ્ઞ છે, એ આપણું એક સેક્રિફાઈસ છે. એનાથી ઇન્દ્રદેવ પ્રસન્ન થાય છે. ઇન્દ્રદેવ પ્રસન્ન થાય છે તો એટલે એમને એ વરસાદ બરસાવે છે. વરસાદ આવે છે એટલે આપણને અનાજ મળે છે. એ અનાજ આપણે પાછું ભોગ લગાવીને ભગવાનને આપે છે તો એ પ્રસાદ બને છે. અને એ આખી સાયકલ છે. એવમ પ્રવૃત્તિતમ ચક્રમ નાનુવર્તયતિ હયઃ અઘાયુર ઇન્દ્રિયા રામો મોઘમ પાર્થ સ જીવતી. હરે કૃષ્ણ. કોણ લેશે અનુવાદ? યસ, બીજા કોઈને લેવો છે? પ્લીઝ અનમ્યુટ કરજો. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞચક્રનું પાવનથી નથી કરતા, નિશ્ચિતપણે પામ્યા જીવન વ્યતીત કરે છે, એવા મનુષ્ય માત્ર ઇન્દ્રિયો માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. હરે કૃષ્ણ. થેન્ક યુ નીતિ માતાજી. તો જે આ વેદાસ ફોલો નથી કરતા એ લોકો શું કરે છે? એ લોકો પાપમય જીવન વ્યતીત કરે છે. જે વેદાસનું ઉચ્ચાર નથી કરતા, જે વેદાસમાં જે લખેલું છે એવી રીતે નથી કર્મ કરતા, તો એ લોકો પાપનું જીવન જ જીવે છે. અને એ જીવન શું છે? એ વ્યર્થ જીવન છે. તો આ ભગવાન અર્જુનને અહીંયા કહે છે કે આ જે સાયકલ છે જે ફોલો નથી કરતા, જો આપણે યજ્ઞ નહીં કરે
તો પછી આપણું જીવન વ્યર્થ છે. અને કલયુગનો યજ્ઞ શું છે? જાપ નામ યજ્ઞ છે. મહામંત્રનો જાપ કરવાનો આપણો યજ્ઞ છે કલયુગમાં, અને એ પણ શાસ્ત્રમાં લખેલું છે, એ આવે છે આગળ. તો અહીંયા જો આખી સાયકલ દેખાડે છે કે અહીંયા કૃષ્ણ ભગવાન પોતે એમના હૃદયથી બ્રહ્માજીના હૃદયમાં વેદાસ બોલે છે, એટલે વેદાસનું જ્ઞાન આપે છે. પછી વેદાસ કોણ? આ બધા ચારે જે વેદાસ લખેલી છે, તો વેદ વ્યાસે આપણને આપેલી છે લખીને. અને વેદાસથી આપણે હવે કર્મ કરે છે, અને એ કર્મ પણ આપણે બલિદાન આપે છે. એટલે આપણી જે સેક્રિફાઈસ છે, આપણે જે ટાઈમ છે, આપણે બલિદાન અલગ અલગ યુગના જે અલગ અલગ બલિદાન હતા. સતયુગમાં આપણે મેડિટેશન કરતા હતા, ત્રેતા યુગમાં યજ્ઞ કરતા હતા મોટા મોટા, દ્વાપરમાં મોટા મોટા મંદિરોની પૂજા, અર્ચ વિગ્રહની પૂજા કરતા હતા. અને હવે કલયુગમાં આપણે અગર આપણા કર્મ કરીને પછી આપણે જયારે માળા ગણીએ છીએ, તો એ આપણું એ બલિદાન છે, એ આપણો યજ્ઞ છે. અને એનાથી ઇન્દ્રદેવ વરસાદ થાય છે, ઇન્દ્રદેવ પ્રસન્ન થાય છે, એનાથી આપણને અનાજ આપે છે. અને અનાજથી અહીંયા આપણે ભોગ બનાવીને પાછા શ્રી કૃષ્ણ ભગવાનને જ અર્પણ કરે છે. તો આ આખું એક સાયકલ છે. અગર આપણે આ સાયકલ ફોલો કરશું તો આપણું જીવન સક્સેસફુલ છે. અને આ અગર સાયકલ આપણે ફોલો નહીં કરીએ તો આપણે પાપ જ ખાઈએ છીએ અને પાપનું જીવન જ વ્યતીત કરે છે. હવે તમે લેટેસ્ટ એક પિક્ચર આવી હતી વચ્ચે, જેમાં હિન્દુઓનું તિરસ્કાર કરતા હતા અને હિન્દુ લોકો એકદમ કન્વર્ટ થઈ જતા હતા. મારે નામ નથી લેવી પિક્ચરનું. તો એમાં પણ કહે છે કે જે ભગવાનનું નામ નથી લેતું જમવા ટાઈમે, તો એ પાપ જ ખાય છે. પણ આપણે તો વેદાસમાં લખેલું છે કે આપણે અગર ભોગ નથી ચડાવતા તો આપણે ઉમે પાપ ખાય છે. તમે ભલે નોનવેજ એ લોકો તો નોનવેજ ખાઈને પણ ભગવાનને કે છે થેન્ક યુ ભગવાન, મને તમે જમવાનું, અને પછી નોનવેજ ખાય છે. એવું વેદાસમાં ક્યાંય નથી લખ્યું કે તમે નોનવેજ ખાઓ પણ તમે ભગવાનનું નામ લો તો તમારા પાપ દૂર થશે. નહીં, તમે એક જીવને મારીને ખાઓ છો તો એ તમારે પાપ લાગવાના છે, એ તમારા પાપ કર્મો જ છે. કારણ કે એ વેદાસમાં લખેલું જ નથી કે તમારે નોનવેજ ખાવું જોઈએ. તો અહીંયા ભગવાન પોતે એ પોઈન્ટ ક્રોસ કરે છે કે તમે વેજીટેરિયન પણ ખાઓ છો તો એ તમે પાપ ખાઓ છો, પણ તમે જો મને ભોગ લગાડીને ખાઓ છો તો તમે પાપ નથી ખાતા, તમે મુક્ત થાઓ છો પાપથી. તો આ આપણું કલયુગનો યજ્ઞ છે. તો એ શું છે? તો એ છે આપણો મહામંત્ર. અને મહામંત્ર કોઈ આપ્યું છે આપણને? તો એ ચૈતન્ય મહાપ્રભુ, જે 500 વર્ષ પહેલા નવદ્વીપમાં પ્રકટ થયા હતા. સ્વયં પોતે શ્રી કૃષ્ણ ભગવાન અવતારી છે. અવતાર નથી, અવતારી છે, કારણ કે પોતે શ્રી કૃષ્ણ ભગવાન જ છે. પણ ભક્તના રૂપમાં આવ્યા હતા. રાધા રાણીનું મૂડ લઈને આવ્યા. એમને જોતું હતું કે રાધા રાણીનું એટલું શું પ્રેમ છે મારા ઉપર, મને જાણવું છે. તો એ જાણવા માટે એમને એ મૂડ લીધો, અને એ પોતે ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવ્યા છે. અને એ કલયુગમાં જ આવ્યા છે, 500 વર્ષ પહેલા જ આવ્યા છે. અને પછી એમને આ જે સંકીર્તન છે, જે મહામંત્રોનો જે જાપ છે, એ બધાને પ્રચાર કર્યો કે કલયુગમાં આ જ માત્ર એક મહામંત્ર છે જે લોકોને મારા સુધી પહોંચાડશે, જે ભગવાન સુધી પહોંચાડશે. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. તો આપણે જયારે મહામંત્ર, જયારે પ્રભુપાદે આપણને આ મહામંત્ર આપ્યો છે, તો મહામંત્ર આપણે કેવી રીતે જાપ કરવાનો છે? તો પહેલા તો પંચતત્વ. તો પંચતત્વ કોણ છે? તો ચૈતન્ય મહાપ્રભુ પોતે સ્વયં કૃષ્ણ છે. પછી એ હંમેશા એકલા ના આવે, એ જયારે પણ આવે છે એમના પાર્ષદો સાથે આવે છે. તમે જોયું છે રામ ભગવાન જયારે આવ્યા હતા ત્યારે લક્ષ્મણ, શત્રુઘ્ન અને ભરત મહારાજ, એ લોકો ચારેય હતા. તો આ બધા કોણ છે? તો એ વિષ્ણુ તત્વ જ છે બધા. તો રામ ભગવાન પછી કોણ આવે છે? તરત બલરામજી આવે છે. કૃષ્ણ પછી બલરામ આવે છે. તો બલરામ કોણ છે? એ અનંત શેષ છે. તો રામના જે ભાઈ હતા લક્ષ્મણ, તો એ અનંત શેષ છે. અને અહીંયા કોણ છે? તો અહીંયા નિત્યાનંદ પ્રભુ. તો નિત્યાનંદ પ્રભુ કોણ છે? એ સ્વયં બલરામ છે, એ સ્વયં અનંત શેષ છે. પછી અદ્વૈતાચાર્ય. તો અદ્વૈતાચાર્ય કોણ છે? તો અદ્વૈતાચાર્ય હરાહરી, જે કે છે શિવ ભગવાન અને કૃષ્ણ ભગવાન, એ બેવના મિક્સ છે. તો એ શ્રી અદ્વૈતાચાર્ય છે. ગદાધર પંડિત સ્વયં રાધા રાણી છે. અને શ્રીવાસાદી ઠાકુર કોણ છે? એ નારદ મુનિ, એ ભક્તનો મૂડ લઈને આવ્યા છે. તો એ નારદ મુનિ છે. તો આ પાંચ તત્વ બધા ભેગા થઈને જ્યારે પણ શ્રી કૃષ્ણ આવે તો એ પોતાનો, જેમ આપણે જો એક પ્રેસિડેન્ટ આવે છે, કોઈ કન્ટ્રીનો પ્રેસિડેન્ટ આવે કે કોઈ પ્રાઇમ મિનિસ્ટર રસ્તામાંથી જાય, તો એ એકલા થોડી આવે છે. એમનો આખો એક ઓન્ટ્રાજ લઈને આવે છે, કે એમનો પૂરો પાર્ષદ લઈને આવે છે. એ રીતે ભગવાન પણ એકલા આવતા નથી, એમના બધા વિષ્ણુ તત્વો સાથે આવે છે. તો પેલા આપણે જયારે પણ મહામંત્ર બોલીએ છીએ તો સૌથી પહેલા આપણે પંચતત્વ મંત્ર બોલીએ છીએ. જેમ એ આગળ હું તમને દેખાડીશ, હમણાં મારી પાસે માળા અંદર છે, કે જે મણકો હોય છે, કૃષ્ણ બીડ કહેવાય છે, જે મીન મણકો હોય છે, એમાં આપણે પંચતત્વો બોલે છે. તો પંચતત્વ મંત્ર શું છે? જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. એટલે આ શું છે કે જયારે આપણે મહામંત્ર પણ કહીએ છીએ, આજે કલયુગમાં પણ
આપણે એક માળા નથી કરી શકતા. કેમ? કારણ કે આપણે એટલા કન્ડિશન, એટલા બધ જીવ છે કે એટલા જન્મોનો આપણે અનર્થાસ છે કે એટલા પાપ કર્મો છે કે ભગવાનનું નામ લેતા આપણને શુદ્ધ નામ નથી આવતું મોઢામાં, કારણ કે આપણે એટલા બધ જીવ છે. તો એના માટે જયારે આપણે આ પંચતત્વ બોલીએ છીએ તો આ ચૈતન્ય મહાપ્રભુ એટલા મર્સીફુલ છે, એટલા દયાળુ છે કે આપણા જે આપણે પાપ કરે છે ને નામ બોલતા ટાઈમે પણ એ પણ નષ્ટ કરે છે, તો આપણી શુદ્ધિ થાય. એટલે આપણે એ પંચતત્વ મંત્ર બોલવો બહુ જરૂરી છે. અને પછી આપણે માળા ગણીએ છીએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સ્પષ્ટ રીતે આપણે બોલીએ છીએ કે આપણને પોતાને સંભળાય. અને હરેક મણકામાં આખો એક મંત્ર બોલે છે. એવી રીતે 108, એવી રીતે એક નહીં પણ 16 માળા મિનિમમ આપણે કરવાની છે. એ પ્રભુપાદે કીધેલી છે, કારણ કે કલયુગમાં લોકો પાસે હમણાં વધારે ટાઈમ નથી કે આપણે બેસીને કરીએ, પણ મિનિમમ 16 માળા કરવી જોઈએ, તો આપણો ઉદ્ધાર થશે. અને આપણે જે મિસ્ટેક્સ કરે છે, જે અપરાધ કરે છે, નામ અપરાધ કરે છે, એ ના થાય એટલે આપણે પંચતત્વ મંત્ર બોલીએ છીએ. અને અહીંયા લખેલું છે કે શ્રીમદ ભાગવતમમાં પણ આપેલું છે, યજ્ઞ સંકીર્તન પ્રયેર યજ્ઞતિ હિ સુ મેધસહ, કે યજ્ઞ આપણો જે કલયુગનો છે એ આ સંકીર્તન જ છે, આ મહામંત્ર જ છે. ચૈતન્ય ચરિતામૃતમાં પણ આપ્યું છે. ચૈતન્ય ચરિતામૃતમાં પણ કહી છે પ્રભુ કે મહામંત્રનો જાપ જ કલયુગનો ઉદ્ધાર કરશે, કલયુગના લોકોનો ઉદ્ધાર કરશે. અને ભગવાન પોતે કહે છે કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, કે યજ્ઞમાં હું જાપ નામનો યજ્ઞ છું. તો કલયુગમાં જાપ નામનો યજ્ઞ જ મેઇન ઇમ્પોર્ટન્ટ છે. પોતે ભગવાન ભગવદ્ ગીતામાં આગળના ચેપ્ટરમાં કહેશે. जो यहाँ पे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम राम. तो 10મા અધ્યાયમાં 25મા શ્લોકમાં પોતે ભગવાન કહે છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. તો એટલે અહીંયા પ્રભુપાદ કહે છે કે હવે ભગવદ્ ગીતામાં 19 શ્લોકમાં જ ભગવાન કહે છે કે હવે તું ફળની ઈચ્છા ના રાખ અને તારી માત્ર ખાલી જે નિયત કર્મ છે એ કર, અને કોઈ અટેચમેન્ટ નહીં રાખ, કોઈ આસક્તિ નહીં રાખ, તો જ તને હું પામીશ, તો જ હું તને મળીશ. હવે આગળ કર્મણ્યૈવ હિ સંસિદ્ધિમ આસ્થિતા જનકાદયઃ લોક સંગ્રહમ એવાપી સંપશ્યન કર્તુમર્હસી. હરે કૃષ્ણ. અનુવાદ લેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, માટે સાધારણ ધન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. તો અહીંયા એક્ઝામ્પલ આપે છે કે જેમ જનક મહારાજે કેવી રીતે પરફેક્શન મળ્યું, તો આજે હ્યુમન લાઈફમાં પરફેક્શન મળવાનું કેવી રીતે છે. તો અહીંયા જનક મહારાજનો એક્ઝામ્પલ આપે છે કે એમને એમના નિયત કર્મ કર્યા, એ કઈ બધું સંન્યાસ બધું ત્યાગ કરીને સંન્યાસ નહોતું લઈ દીધું. એ હતા મહારાજ પણ રહેતા હતા સંન્યાસીની એકદમ સાધારણ રીતે રહેતા હતા, પણ એમને બધાને ભણાવ્યું, બધાને જ્ઞાન આપ્યું. કેનું જ્ઞાન આપ્યું? ભગવાનનું જ્ઞાન આપ્યું. આજકાલ આપણે શું કેનું જ્ઞાન આપે છે? છોકરાઓને કોમ્પિટિશનમાં લંગાડી દે છે કે ભાઈ ઓલા બાજુવાળાનો છોકરો જો એ નંબર બનાવી ગયો, તું શું કરે છે? ભણ. એવી રીતે આપણે ભૌતિક જ્ઞાન માટે આપણે પ્રેશરાઇઝ કરે છે. પણ જનક મહારાજે તો આધ્યાત્મિક જ્ઞાન આપ્યું હોય અને કર્તવ્ય કેવી રીતે કરવાનું છે, કે વિષ્ણુ મેઇન છે, જેમને આપણે પ્રસન્ન કરવાના છે, એવી રીતે આપણે કાર્ય કરવાના છે. એવી રીતે કાર્ય નથી કરવાના કે બધા આપણને વાવા કરે, એવી રીતે કાર્ય કરવાના છે કે વિષ્ણુ આપણા ઉપર ધ્યાન આપે કે ઓ આ મારો ભક્ત સરસ કામ કરે છે, એ પ્રસન્ન થાય, એવી કાર્ય કરવાના છે. તો આ એક્ઝામ્પલ છે જનક મહારાજ કોણ હતા મને ચેટ બોક્સમાં લખજો, યા તો અનમ્યુટ કરીને કહેજો. હા, તો કેવી રીતે આપણે કર્તવ્ય કરવાનું છે, જનક મહારાજ એક એક્ઝામ્પલ હતા. અને જનક મહારાજ 12 મહાજનમાંથી જનક મહારાજ પણ એક મહાજન આવે છે. જનક મહારાજ કોણ હતા? કોણ કહેશે? જસ્ટ અનમ્યુટ કરીને કહેજો, યા તો ચેટ બોક્સમાં લખજો. સીતા માતાના સીતા માતાના પિતાશ્રી, રામ ભગવાનના સસરા. યસ, તો બી અ રોલ મોડલ. હવે અહીંયા લખે છે આપણે રોલ મોડલ બનવાનું છે. એવા કાર્ય કરવાના છે કે આપણે રોલ મોડલ એટલે કે બીજા આપણાથી ઇન્સ્પાયર થાય, પણ કેવા કામથી ઇન્સ્પાયર થાય. જેમ આપણે જોયું એલ્ફ્રેડ ફોર્ડ, અમરીશ પ્રભુ, એ એક રોલ મોડલ કહેવાય કે કેવી રીતે એમને આખું ડોનેશન આપ્યું, કેવી રીતે આખું એમને પ્રભુપાદ, મેઇન તો પ્રભુપાદ છે જે રોલ મોડલ છે. તો યદ આચરતી શ્રેષ્ઠ તત્તદ એવેતરો જનઃ સ યદ પ્રમાણમ કુરુતે લોકસ્તદ અનુવર્તતે. જય અનુવાદ લેજો પ્લીઝ. હરે કૃષ્ણ.
મિથિલા નરેશ, યસ, હરિ બોલ, સીતા માતાના પિતાજી, યસ, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, પ્લીઝ, યસ. મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્ય કરે છે અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરિ બોલ. તો અહીંયા જો એક ચિત્ર આપ્યું છે કે આ બધા નાના નાના જે ડકલિંગ છે, જે બતકના નાના નાના જે છે એને ફોલો કરે છે એના બાળક. કેમ? કારણ કે મોટા આપણે જેમ જોઈએ કે હવે આપણે પણ આપણા માતા પિતાને ફોલો કરતા હતા, હવે આપણા પુત્ર પુત્રી પણ આપણને ફોલો કરે છે. તો આપણે એવા કામ કરશું કે આપણને પણ લોકો ફોલો કરે. તો અહીંયા હવે અર્જુનને કેમ કહે છે ભગવાન? અર્જુનને એમ એટલા માટે કહે છે કે તું જો અગર લડીશ નહીં તો બધા તારો એક્ઝામ્પલ આપશે કે અર્જુને ક્યાં યુદ્ધ કર્યું, તો હું કેમ મારા કાર્ય કરું? આજે હું એક્ઝામમાં જઈશ તો મને એક પ્રશ્ન નહીં આવે તો હું કહીશ હું આવી જાઉં છું ઘરે, ભાઈ મારે નથી આવડતું. મને મારી મમ્મી પપ્પા પૂછે કે કેમ ભાઈ તો એક્ઝામ કેમ ના આપી? અરે મને નથી આવડતું, મેં છોડી દીધું, મને ભય લાગી ગયું, મને ડર લાગી ગયો કે હું ફેલ થઈ જઈશ, એટલે મેં મૂકી દીધું. અર્જુને પણ ક્યાં લડાઈ કરી? તો તારું એવું એક્ઝામ્પલ સેટ થશે. તો તું એવા કાર્ય કર કે લોકો તારું એક્ઝામ્પલ આપે કે જો અર્જુન પણ લડાઈ કરી, એટલું મૂંઝવણમાં હતો તોય એને લડાઈ કરી. કેના માટે કરી? કારણ કે એને ભગવાનને પ્રસન્ન કરવા માટે કરી, એના કર્તવ્ય માટે નહીં કરી, એનો ધર્મ નિભાવવા માટે નહીં કરી. તો આપણે પણ એવા કાર્ય કરવાના છે જેનાથી બધા એક ઇન્સ્પિરેશન, આપણે એક ઇન્સ્પિરેશન બને બીજા માટે. એવો એક્ઝામ્પલ જ સેટ કરવાનો કે ભાઈ આ તો રન છોડીને ભાગી ગયો, બસ સંન્યાસ લઈ લીધું કારણ કે એને કામ નહોતું કરવું. એટલે ઘણા લોકો ઇસ્કોન વાળાઓને પણ હજી કહે છે કે આ લોકોને કઈ કામ નથી કરવું એટલે આ લોકો તો બેસી જાય છે, આ તો ઈઝી વર્ક છે, બસ માળા લઈ લ્યો ને બસ બુક વાંચો, આ તો બહુ સૌથી ઈઝી છે. પણ તમે જયારે જોશો કે 4:30 વાગે ઉઠવાનું, એટલે 3 વાગ્યાથી જયારે ઉઠે છે આ બધા ભક્તો, ઠંડા પાણીમાં નાય છે, 4:30 વાગે મંગળ આરતી કરે છે, 2 કલાકની જે માળા કરે છે, પછી જે નીકળે છે બુક ડિસ્ટ્રીબ્યુશન માટે, એમના પાસે બધા પાસે કઈ પૈસા નથી. એ લોકો કહે છે કે ઓ ઇસ્કોન પાસે તો ઘણો પૈસો આવે છે, બધું ફોરેન કન્ટ્રીમાં જાય છે, પણ એક ઇસ્કોન થી બીજા ઇસ્કોનના ટ્રસ્ટ બેંકમાં કોઈ દિવસ પૈસા ટ્રાન્સફર થતા નથી. એ આખી ઇસ્કોનની પોલિસી છે. જે ઇસ્કોનમાં જે ડોનેશન આવે છે એ લોકોના જ ઇસ્કોનના કાર્યોમાં લાગે છે, કોઈ પોતાના માટે નથી યુઝ કરતા. બધું ભક્તિ, બધું કૃષ્ણ માટે યુઝ થાય છે. તો લોકો તો બારેથી એમ જ કે આ લોકોને કઈ કામ નથી કરતું, આળસુ લોકો છે, પણ એવું નથી. એ વૈષ્ણવ અપરાધ કહેવાય છે કારણ કે એ લોકો ભગવાનનું નામ લે છે ને ભગવાનનું કાર્ય કરે છે. એક એક્ઝામ્પલ હતું, પ્રભુપાદની બુક વાંચશો તો એમાં આવે છે કે એક વિડીયો પણ છે, જે ભક્ત હતા પ્રભુપાદના ટાઈમે, એ કહે છે કે એવો એક એમનો એક ડિવોટી હતો, એટલે એક માણસ હતો, એ ચોરી કરીને ભાગી રહ્યો હતો. તો એ ચોરી કરીને ભાગી રહ્યો હતો તો શું થયું, પોલીસના પાછળ પડી. પણ એને પછી જોયું કે છે ને આ બધા ઇસ્કોન વાળા હરિનામ સંકીર્તન કરી રહ્યા હતા એક ઝુંડમાં, તો એમાં ઘૂસી ગયો, તો પોલીસને દેખાણો નહીં. તો એ ઝુંડમાં ઘૂસીને ઇસ્કોનના મંદિરમાં પહોંચી ગયો. યુએસની વાત છે, યુએસ કે યુકે ની વાત છે. તો એ પહોંચી ગયો મંદિરમાં, પછી એ લોકો સાથે જ બેસતો હતો, એ લોકો જે કરતા હતા એને જ ફોલો કરતો હતો. એ લોકો આમ નામની માળા કરતા હતા તો એ કોઈક એને આપી દીધી કે લે તું એ કર. હવે એને ખબર નથી કે કેવી રીતે માણસ, ભાઈ આમ બેસીને કરતો હતો બધાને જોઈને કે આમ કરવાનું, એટલે આમ. પછી એ ધીરે ધીરે શીખવા માંડ્યો ને એકદમ નાયા વગરનો, એકદમ લઘરો, કોઈ ને હિપ્પી જેવા ભિખારી જેવો એવો. પછી લોકોને કીધું કે હવે તું નાવા જા ને, સારા કપડાં પહેરીને ધોતી પહેરાવતા શીખડાયું. પછી પ્રભુપાદ ના આશીર્વાદથી એ પણ એકવાર બુક ડિસ્ટ્રીબ્યુશન માટે બેસી ગયો કે ચલો હું એ બુક ડિસ્ટ્રીબ્યુશન માટે બેસી જાઉં છું. તો જયારે બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા ગયો ત્યારે પોલીસે એને જોયું કે આ તો આ ચોર છે, તો એને પકડી લીધો. તો પછી એની કોર્ટમાં સુનવાઈ થઈ. તો ત્યારે બધા ઇસ્કોનના જે બધા હતા એના ગોડ બ્રધર્સ જે કહે છે, જે બીજા બધા ભક્તો હતા, એ લોકો પણ આવ્યા સાંભળવા માટે કે શું થયું છે. તો ત્યારે જજેને પૂછ્યું કે તું શું કરે, તારું ત્યાં મંદિરમાં બેસીને તું તારું રોજ કામ શું કરે છે? તો તું ડ્રગ ડીલર હતો, તે તો ડ્રગ્સ ના ચોરીને એ બધું કર્યું છે. તો એ કહે છે કે ના, હું તો 3 વાગે ઉઠું છું, નાહી ધોઈને, પછી 4:30 વાગે મંગળ આરતી થાય, મંગળ આરતી પછી અમે નામજાપ કરીએ, નામજાપ પછી અમે પ્રસાદ 9 વાગે લઈએ, ને 9 વાગ્યા પછી અમે બહાર નીકળી જાય બુક ડિસ્ટ્રીબ્યુશન માટે, છેક સાંજના આવે, પાછો અમે પ્રસાદ લઈને આરતી કરીને પછી અમે સુઈ જાય 9 વાગ્યામાં, પાછો અમારે 3 વાગે ઉઠવાનું. તો જજે શું આન્સર આપ્યો? જજે કીધું, હે ભગવાન, તું તો જેલ કરતા પણ વધારે તારી ટફ લાઈફ છે. એટલે આ જજે એમ જજમેન્ટ આપ્યો ને એને મૂકી દીધું, એને મુક્ત કરીને કે તું જા, તું આજુ એ જીવન જીવતું કે એ તો તારી વધારે ટફ લાઈફ છે કે 3 વાગે ઉઠીને તું ઠંડા પાણીમાં નાહીને તું આવું કામ કરે છે. એટલે બધા કહે છે કે ભક્તિ બહુ ઈઝી છે, પણ ભક્તિ એમ ઈઝી છે પણ એમ ડિફિકલ્ટ છે કે બધાને ભક્તિ મળતી નથી, કારણ કે બધા કરી શકવાના છીએ નહીં. તો બધાને જેમ લાગે છે કે આ તો આળસુ લોકો છે ને આ લોકો કઈ કરતા નથી, બસ આ લોકોને ખાલી બોલવાનું છે ને માળા જાપ કરવાની છે, એ નથી. રિયલ ભક્તિ ઇઝ વેરી ટફ.
તો આપણે એક એક્ઝામ્પલ સેટ કરવાનો છે અને પ્રભુપાદી એક્ઝામ્પલ સેટ કર્યા છે. વેસ્ટમાં જેને એવા ડિવોટીઝ બનાવ્યા છે, બધા જેને વૈદિક કલ્ચર નથી ખબર એવા ટ્રાન્સફોર્મ હિપ્પીઝ લોકોને હેપીઝ બનાવ્યા છે. આપણે કેટલા લોકોને ભક્ત, આપણે કેટલા લોકોને ટ્રાન્સફોર્મ કરી છે. એ આપણામાં એવી પ્રવૃત્તિ, કારણ કે આપણે પોતે જ એટલા બધી જીવ છે કે આપણે બીજાને શું ટ્રાન્સફોર્મ કરી શકવાના છે. પણ હરિનામમાં એ પાવર છે કે આપણે કોઈને પણ ટ્રાન્સફોર્મ કરી શકશું. પ્રસાદમાં એ પાવર છે કે કોઈને પણ ટ્રાન્સફોર્મ કરી શકીએ. નમે પાર્થસ્તિ કર્તવ્યમ ત્રિષુ લોકેષુ કિંચન નાના વાપ્તમ વાપ્તવ્યમ વર્ત એવ ચ કર્મણિ. હરે કૃષ્ણ. યસ પ્રીતિ માતાજી, હરે કૃષ્ણ. હે પૃથા પુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતા. હરે હવે અહીંયા કૃષ્ણ. ભગવાન પોતે કહે છે કે મને તો કોઈ કાર્ય કરવાની જરૂર, ભગવાનને કઈ કાર્ય કરવાની જરૂર છે? એ જયારે પણ ધરતી ઉપર આવે છે એમને કઈ કાર્ય કરવાની જરૂર? એ તો આખા સૃષ્ટિના સંચાલક છે, એ તો આખા બ્રહ્માંડના સંચાલક છે. બધું બ્રહ્માંડ એમનાથી આવ્યું છે, તો એમને શું કાર્ય કરવાની જરૂર છે? એ તો મસ્ત બેસીને એન્જોય કરી શકે છે. પણ અહીંયા એ કહે છે કે મને કાર્ય કરવાની જરૂરત નથી. ના તો એ કર્મના બંધનમાં એ ફસાય છે, ના તો એ કોઈ માયાના ચક્કરમાં આવવાના છે, કારણ કે માયા એમના અંડર છે. આપણે માયાના અંડર છે, પણ ભગવાન માયાના અંડર નથી. ભગવાન તો પોતે માયાને કંટ્રોલ કરે છે. તો એમને કોઈ 3 ગુણ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ કઈ લાગુ પડતું નથી. પણ તોય એમના નિયત કર્મ કરે છે. કેમ? એક એક્ઝામ્પલ સેટ કરવા માટે. એ ગૌ ચારે છે, એ એક પછી દ્વારકાધીશ થઈને એક રાજાનું શાસન કરે છે. તો એ કેમ કરે છે? અને અહીંયા જો એક નાનો મસ્ત ફોટો દેખાય છે, એના પપ્પાના જે પદુકા છે એમના માથામાં મસ્તિષ્કમાં રાખીને એ આપે છે. એટલે એ પુત્રનો ધર્મ પણ નિભાવે છે, પતિ ધર્મ નિભાવે છે. એમના જે સખાઓ છે એમના સાથે સરખી રીતે રમે છે. એટલે બધા ધર્મ એવી રીતે નિભાવે છે. તો એમને કઈ કાર્ય, એમને તો બધા અસુરોનો વધ કર્યો, વધ કરવાની એમને જરૂર પણ નહોતી, પણ એ બધા કાર્ય નિભાવે છે. કેમ? કારણ કે એક્ઝામ્પલ સેટ કરે છે. તો આપણે અગર જોશું, આપણે અચ્છા કૃષ્ણ ભગવાન લીલા કરે છે, રાસલીલા, તો આપણે પણ ભગવાને બીજા બધા કાર્ય કરે એ આપણે કરી શકીએ. ભગવાને તો કેટલી 16,000 પત્નીઓ હતી કે આપણે એક પત્નીને પણ સંભાળી શકીએ એવું આપણામાં છે એની તાકાત. તો એવી રીતે આપણે ભગવાનને ફોલો કરવાના છે. ભગવાને તો બધી રાણીઓ માટે એક મહેલ ઉભો કર્યો હતો. એટલા તો ભગવાન સમૃદ્ધ છે. એવું કોઈ છે આજના તારીખમાં? પણ ભગવાને એક એક્ઝામ્પલ સેટ કર્યો. તો આપણે ભગવાનના એ ખાલી એક્ઝામ્પલ, જે અર્જુન કેવી રીતે ફોલો કરે છે ભગવાનના ઇન્સ્ટ્રક્શન, રીતે આપણે ફોલો ઇન્સ્ટ્રક્શન. આપણે ભગવાનને એમને કોપી નથી કરવાનું કે એમને ઇમિટેટ નથી કરવાનું, પણ એમના જે જ્ઞાન છે એને આપણે ફોલો કરવાનું છે. તો અહીંયા ભગવાન એટલે એ કહે છે કે આપણે આપણું કામ કરવાનું છે. એમને કે બધું મૂકીને કોઈ સંન્યાસી વયો જાય છે કે હરિદ્વાર વયો ગયો, તો આપણે પણ કોપી કરીને બસ બધું મૂકી દે કે આ લોકો પણ આવી રીતે સંન્યાસ લઈ લો, આપણે પણ લઈ લે. ના, ભગવાન કહે છે ગ્રસ્તમાં રહીને પણ તમે વૃંદાવન બનાવી શકો, તમે મારી ભક્તિ કરો અને તમે તમારું નિયત કર્મ કરો. તો હવે અહીંયા દેખાડે છે આ 3 દેવીઓ. તો આ છે સત્વ, રજસ અને તમો ગુણ. 3 ગુણોની દેવીઓ છે. આ બધી મહામાયા છે. એના અંડર આપણે કઠપુતલીની જેમ નાચી રહ્યા છે. પણ આપણને શું લાગે છે કે જે કાર્ય મેં કર્યું છે, આ તો મેં કર્યું છે, આ તો મારી મહેનત છે, આનો તો ફળ મને મળવો જોઈએ. તો એ આપણો અહંકાર છે. એ ફોલ્સ ઈગો જે કહે છે, એ અહંકાર છે આપણો, કે આપણને લાગે છે કે આપણે બધા કરતા ધરતા છે, પણ આપણે કરતા ધરતા નથી. આપણે તો ખાલી એક નિમિત્ત માત્ર એક ઓલા કઠપુતલી છે, જેને જે આ માયા, મહામાયા આપણને નચાવે છે. અને આપણે આ 3 ગુણમાંથી આપણે પરે થવાનું છે, નીકળવાનું છે બારે. સત્વ ગુણથી પણ આપણે ઉપર આવવાનું છે, શુદ્ધ સત્વમાં આવવાનું છે. તો એ શુદ્ધ સત્વમાં ક્યારે આવશું? જયારે આપણે કૃષ્ણ માટે કાર્ય કરશું. આપણે પોતા માટે કાર્ય કરશું તો આપણે આ 3 ગુણોમાં જ ફસાયેલા રહીશું. અર્જુન ઉવાચ અથ કેન પ્રયુક્તોયમ પાપમ ચરતિ પુરુષઃ અનિચ્છન્નપી વાર્ષ્ણેય બલાદ ઇવ નિયોજિતઃ. હરે કૃષ્ણ. અલકા માતાજી, yes, તમારો હાથ ઊંચો છે. હરે કૃષ્ણ. અર્જુને કહ્યું કે હે વૃષ્ણિના વંશજ, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં છાતી પ્રેરાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા શું લખે છે કે આપણે ક્યારેક એવું ફીલ થાય કે આપણે છે ફોર્સફુલી કંઈ કામ કરે છે, આપણે પાપ કર્મ કરે છે, ભલે આપણે કરવું ના હોય પણ આપણાથી થાય છે. તો એ કેમ થાય છે? અહીંયા અર્જુન એક પ્રશ્ન પૂછે છે કે એવું લાગે છે કે મને પાપ કર્મ કરવા, હવે એને લાગે છે કે જે લડાઈ કરશે એમાં બધા મરી જશે તો એને પાપ લાગશે. તો એને એવું લાગે છે ને એને ફોર્સફુલી. પણ અહીંયા બીજો છે કે
ક્યારેક ક્યારેક લોકો એવું કામ કરે છે જે પાપ છે, પણ એમને કરવું નથી, પણ એમને કરવું પડે છે. તો એ કેમ? તો અહીંયા ભગવાન એનો આન્સર આપે છે. તો અહીંયા તમને ફોટો દેખાય છે કે કેમ? કારણ કે આ રજો અને તમો ગુણમાં જે હોય છે, એ ગુણના હિસાબે, એ ગુણના લીધે એ લોકોને આ બધા પાપ કર્મ કરવા પડે છે. કારણ કે એ લોકોની પ્રવૃત્તિ એવી છે, એ લોકો એ ગુણમાં એ લોકો હોય છે. જેમ કે અહીંયા જો લખ્યું છે, વાસના છે, લોભ છે, ઈર્ષા છે, ગુસ્સો છે, આ બધું ફોલ્સ પ્રેસ્ટીજ, આ બધો અહંકાર છે, પ્રાઇડ, આસક્તિ છે. તો આ બધી ચીજો શું છે? આ બધી રજોગુણ ને તમોગુણની બધી પ્રવૃત્તિ છે. તો જયારે આપણે એમાં હોય છે એટલે આપણે પછી એવા પાપ કાર્ય કરે છે. તો અહીંયા ભગવાન કહે છે, શ્રી ભગવાન વાચ કામ એશ ક્રોધ એશ રજો ગુણ સમુદ્ભવ મહાશણો મહાપાપમાં વિદ્ય એનમ ઇહ વર્ણિનમ. હરે કૃષ્ણ. અનુવાદ લઈ લેજો પ્લીઝ. યસ, પાયલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણોથી ઉત્પન્ન થયેલ એ કામ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. હરે કૃષ્ણ. હરિ બોલ. યસ માતાજી. તો અહીંયા શું કહે છે કે કામ વાસના, આ જે કામ વાસના છે એ સૌથી મહાપાપી શત્રુ છે. આ કામ વાસનાના લીધે આજે બધી ઈચ્છાઓ છે, આપણા ઇન્દ્રિયોની ઈચ્છા છે, તૃપ્તિકરણની ઈચ્છાઓ છે, એ જે છે એ સૌથી મેઇન મહાપાપી શત્રુ છે. તો એના લીધે જયારે આપણે એનું ઉત્પન્ન થાય છે એટલે આપણે આ બધા રજોગુણમાં આવે છે, તમોગુણમાં આવે છે, અને આપણને પછી જયારે વાસના પૂરી નથી થતી, ગઈકાલે પણ આપણે જોયું, આપણે એક વસ્તુ જેમ મેં કીધું મર્સિડીઝ છે, પછી હવે મારે જોઈએ જ છે મર્સિડીઝ નહીં મળે તો મને ઈર્ષા આવશે, ને ઈર્ષાથી હું શું કરીશ? હું ચોરી કરીશ, કાં તો ડાકો નાખીશ, કાં તો હું કાળા ધંધા કરીશ તો મને ગાડી મળશે, ખોટા ધંધા કરીશ. તો એવી રીતે ગુસ્સો પણ આવે છે. પછી આપણી બુદ્ધિ નષ્ટ થાય છે, આપણી મેમરી લોસ થાય છે, સ્મૃતિ ભ્રમ થાય છે, આપણે ભ્રમિત થઈ જાય છે. તો એ જ અહીંયા લખેલું છે કે જયારે આપણે કામ ને વાસનાને જયારે ઉત્પન્ન થાય છે તો આપણે ક્રોધમાં આવે છે, અને એના કારણે આપણે આ બધા રજોગુણ ને તમોગુણમાં આવીને આપણે આ પાપના કર્મો કરે છે. અને સૌથી મોટો પાપી મહાપાપી શું છે? તો એ કામ અને વાસના. અહીંયા પોતે ભગવાન કહે છે, શ્રી ભગવાન વાચ. આ ભગવાનના વર્ડ્સ છે, આ મારા વર્ડ્સ નથી ને, આના પ્રભુપાદના વર્ડ્સ છે, આ ભગવાનના જ વર્ડ્સ છે. તો હવે અહીંયા અર્જુનને સમજાવે છે, ધૂમેનાવ્રિયતે વહ્નિર યથા દર્શમલેન ચ યથોલ્બેનાવૃત ગર્ભસ તથા તેનેદમાવૃતમ. હરે કૃષ્ણ. યસ યસ પ્રીતિ માતાજી. હરે કૃષ્ણ. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા, હરે તો કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આ કામ અલગ અલગ વિભિન્ન માત્રામાં રહે છે. તો કેવી રીતે? તો અહીંયા 3 એક્ઝામ્પલ આપ્યા છે. તો અગ્નિથી જયારે ધુમાડો ઢકાયેલો હોય તો આપણી ચેતના પણ એવી રીતે ઢકાયેલી હોય છે. તો જેમ અગ્નિ ધુમાડાથી ઢકાયેલી હોય છે તો આપણે ધુમાડાને જયારે ફૂંક મારે તો આપણે અગ્નિ ફટાફટ દેખાઈ જાય છે. જયારે ધુમાડોને આમ કરે છે તો અગ્નિ દેખાઈ જાય છે. તો એવી રીતે જયારે આપણે લેવલ 1 કોર્સ કરે છે ને એક વખતમાં જ આપણે ટૂંકમાં સમજે છે કે ભગવદ્ ગીતાનો ઉદ્દેશ્ય શું છે. તો ભગવદ્ ગીતાનો ઉદ્દેશ્ય એ છે કે આપણે ભગવાનનું નામ સ્મરણ કરવાનું છે, ભગવાનને યાદ કરવાનું છે, ભગવાનના નામથી આપણે કર્મ કરવાના છે, ભગવાનને વચ્ચે રાખીને આપણે કર્મ કરવાના છે. એ ઉદ્દેશ્ય છે ભગવદ્ ગીતાનો. જયારે આપણી ટૂંકમાં સમજી જાય છે તો આપણી ધુવાડો જે ચેતના છે, ધુવાડાથી ઢકાયેલી છે, એ આપણી હટી જાય છે અને આપણી ચેતના સરસ સારી થઈ છે. તો એ આપણા કામ નીકળી જાય છે, જે કામની વાસના છે એ નીકળી જાય છે. પછી બીજું છે, જયારે આરીસામાં ધૂળ હોય છે તો આરીસાને ધૂળ હટાવે તો જરાક વાર લાગે છે આરીસો ચોખ્ખો થવા માટે. તો એ જયારે આપણે 3-4 વાર લેવલ 1 કરે છે, 2-4 વાર લેવલ 2 કરે છે, ઘણા વર્ષો નીકળે છે, ભગવદ્ ગીતા વાંચીએ છીએ, સાંભળીએ છીએ, પછી જયારે આપણે ટ્રાન્સફોર્મેશન થાય છે તો એ આપણી ચેતના એવી હોય છે, ત્યારે આપણી ચેતના સુધરે છે. અને જયારે ત્રીજું આ છે, આ ગર્ભમાં જે શિશુ છે એ તો 9 મહિના સુધી હલવાનું નથી નીકળવાનું એના ગર્ભમાંથી, એને તો 9 મહિના લાગવાના જ છે. તો જયારે એવી ચેતના હોય છે લોકોની કે તમે જેટલું પણ એમને ભગવદ્ ગીતા સમજાવો, આજે ધૃતરાષ્ટ્ર પણ સંજયને આખી ભગવદ્ ગીતા સમજાવી દીધી હતી કે ભગવાનનું જ્ઞાન આપી દીધું, પણ ધૃતરાષ્ટ્રને મોહ છૂટ્યો નહીં. તો એવી જયારે પ્રવૃત્તિ હોય છે, જયારે એવી ચેતના હોય છે, એ દૂષિત હોય છે, અને જેટલું તમે પ્રયાસ કરો લોકો ભક્ત નથી બનતા, તો ત્યારે એનું એક્ઝામ્પલ આપે છે કે એનું આ હાલત આવી હોય છે. જયારે ચેતના દૂષિત હોય છે તો એ ગર્ભમાં જેમ શિશુ નીકળી નહીં શકે 9 મહિના સુધી, એવી રીતે આપણી ચેતના એટલી ઢંકાયેલી હોય છે.
કામ અને વાસનાથી. તો આવૃત્તમ જ્ઞાનમેતેન જ્ઞાનિનો નિત્યવર્ણિના કામરૂપેણ કૌંતેય દુષ્પુરેણા નિલેન ચ. હરે કૃષ્ણ. યસ પાયલ માતાજી, હરે કૃષ્ણ. એ રીતે જ્ઞાનની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી તથા અગ્નિની જેમ બળતો રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. તો અહીંયા આટલું સરસ લખેલું છે. ભગવાને પોતે કહે છે કે આ કામ કોઈ દિવસ સંતુષ્ટ થતું નથી. જેટલું આપણે કામ, હવે ઘણા લોકો કહે છે કે તમે જેટલી કામ વાસના છે કરી નાખો, પૂરી કરી નાખો, જેટલું તમને છે ઈચ્છા, એવા ઘણા બાબાઓ છે. પણ અહીંયા પોતે ભગવદ્ ગીતામાં આપણા શાસ્ત્રોમાં લખ્યું છે જે કામની ઈચ્છા રાખશે એની કઈ પ્રવૃત્તિ થવાની નથી. એ તો તમે જેમ અગ્નિમાં પેટ્રોલ નાખો છો એવું કામ કરવાનું છે કે એ વધતી જવાની છે. જેટલું તમે કામ વાસનાની પૂર્તિ કરતા રહેશો એટલું તમે જેમ અગ્નિમાં પેટ્રોલ નાખો છો કે ઘી નાખો છો ને અગ્નિ વધતી જશે, એવી રીતે તમારી વાસના વધતી જવાની છે. તો મેઇન તો આપણે એ કંટ્રોલ કરવાનું છે અને કંટ્રોલ કેવી રીતે થશે એ આપણે આગળ જોઈએ છે. તો આપણી જે કોન્શિયસનેસ છે, પ્યોર કોન્શિયસનેસ છે, એ દૂષિત થાય છે. શેનાથી દૂષિત થાય છે? મહાપાપી શત્રુ એ છે કામ, જે કોઈ દિવસ સેટિસ્ફાય થતી નથી. એ બસ અગ્નિ જેમ બળતી રહે છે. તસ્માત ત્વમ ઇન્દ્રિયાણાદૌ નિયમ્ય ભરતર્ષભ પાપમાનમ પ્રજહીયેનમ જ્ઞાન વિજ્ઞાન નાશનમ. હરે કૃષ્ણ માતાજી. કોણ લેશે અનુવાદ? યસ, બીજા કોઈને લેવું છે? ફટાફટ. ઓકે, પ્રીતિ માતાજી. હરે કૃષ્ણ. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના આ મહાન પ્રતીક કામનું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. હરે કૃષ્ણ. હરિ બોલ. ભગવાન કહે છે કે શું ભારત શ્રેષ્ઠ, ભરતર્ષભ, ભારત શ્રેષ્ઠ. તો ભરતોમાં તો જે ભરતવંશીમાં જે શ્રેષ્ઠ છે કોણ છે? અર્જુન છે. એને કહે છે કે હવે તારે આ તારા જે કામની જે વાસના છે એને કંટ્રોલમાં લાવો, ઇન્દ્રિયોને કંટ્રોલમાં લાવો. અને કેવી રીતે કંટ્રોલમાં લાવીશ? જ્યારે જ્ઞાન રૂપી, જ્ઞાન લઈને જ્યારે સેલ્ફ રિયલાઇઝેશન થશે. આપણે જ્યારે જ્ઞાન લઈએ છીએ તો આપણને સેલ્ફ રિયલાઇઝેશન આવે છે અને પછી આપણે ઇન્દ્રિયોને કંટ્રોલ કરી શકીએ છીએ, આપણે વાસનાઓને કંટ્રોલ કરી શકીએ છીએ. તો મેઇન તો છે આપણે સૌથી પહેલો છે તો જ્ઞાન. જ્ઞાન ક્યાંથી મળશે? જ્યારે આપણે ભગવદ્ ગીતા વાંચીએ છીએ, ભાગવતમ વાંચીએ છીએ, સાંભળીએ છીએ, એક્સપર્ટ એડવાન્સ ડિવોટીથી સાંભળીએ છીએ તો ઘણો ટ્રાન્સફોર્મેશન આવે છે. પ્રસાદ ખાઈએ છીએ, નામ જાપ કરીએ છીએ, તો આ બધા આપણા ટ્રાન્સફોર્મેશનના પ્રોસેસ છે. અને ત્યારે આપણે આપણી વાસનાઓને, ઇન્દ્રિયોની બધું કંટ્રોલ કરી શકશું. ઇન્દ્રિયાણી પરાણ્યાહુર ઇન્દ્રિયેભ્ય પરમ મનઃ મનસ્તુ પરા બુદ્ધિર યો બુદ્ધે પરતસ્તુ સહ. હરે કૃષ્ણ. યસ પાયલ માતાજી. કર્મેન્દ્રિયોના જળ પદાર્થ કરતા ચડિયાત છે. મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે. બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. હરે કૃષ્ણ. તો હવે આ બધી જે કામ ને વાસના બધી ક્યાં છે? તો આ બધી આપણા મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોમાં જ બસેલી છે. તો હવે આપણે કેવી રીતે કંટ્રોલ કરવાનું છે? તો સૌથી પહેલા તો આપણે ઇન્દ્રિયો કંટ્રોલ કરશું. તો ઇન્દ્રિયોને કંટ્રોલ કરવા વાળું કોણ છે? એ આપણું મન છે. અને મનને કંટ્રોલ કોણ કરે છે? એ આપણી બુદ્ધિ છે. તો ઇન્દ્રિયોથી શ્રેષ્ઠ છે મન, મનથી શ્રેષ્ઠ છે બુદ્ધિ, અને બુદ્ધિથી શ્રેષ્ઠ કોણ છે? એ આપણી આત્મા છે. હવે આપણે અહીંયા આ ફોટામાં જોશું તો અહીંયા તમને દેખાય છે આ 5 ઘોડાઓ. તો આ 5 ઘોડા શું છે? એ આપણી ઇન્દ્રિયો છે. કાન, નાક, આંખ, પછી ત્વચા અને જીભ. આ બધી આપણી ઇન્દ્રિયો છે. આપણે કંઈક વસ્તુ જોઈએ છે તો આપણા મગજમાં સીધું બેસે છે. હવે મારે આઈસ્ક્રીમ ખાવી છે તો તરત મારે સેન્સીસ, આઈસ્ક્રીમ જોઈ લીધી, હવે મને આઈસ્ક્રીમ ખાવાનું મન થઈ ગયું એટલે મારી જીભમાં પણ લાળ ટપકશે કે મારે આઈસ્ક્રીમ ખાવાની છે. મારે નાક અને આંખ બધું ગોતશે હવે મારી આઈસ્ક્રીમ ક્યાં છે. તો મન એક સિગ્નલ આપશે, અરે આઈસ્ક્રીમ ખાવી છે ને, મને પણ મન થાય છે, ચલો હવે આપણે આઈસ્ક્રીમ ખાય. અને મનથી બુદ્ધિ હવે જગા ગોતશે કે ભાઈ આઈસ્ક્રીમ આ ટાઈમે અહીંયા મળશે કે આ જગામાં સારી મળશે કે ઓલી ફ્લેવર સારી મળશે. એ બુદ્ધિનું કામ છે. તો આપણે સૌથી પહેલા જયારે આઈસ્ક્રીમ મગજમાં આવે તો બુદ્ધિએ જયારે એમ કહે કે ભાઈ આઈસ્ક્રીમ નહીં ખાત અને શરદી થઈ જશે, તો એ આપણી બુદ્ધિ એકચ્યુઅલી સારા રસ્તે જાય છે. તો અહીંયા જયારે આ બધી ઇન્દ્રિયોને કાબુમાં રાખે છે, એ આ લગામ છે. એ કોણ છે લગામ? એ આપણું મન છે. તો ઇન્દ્રિયોને કાબુ કરવા વાળું મન છે અને મનને કાબુ કરવા વાળું કોણ છે? તો કોના હાથમાં લગામ છે? એ છે બુદ્ધિના હાથમાં લગામ છે.
અને આપણું ઓનર કોણ છે આ બધા ચીજોનો? એ આપણી આ આત્મા છે. આત્મા હમણાં શું છે? આત્મા આપણી હમણાં જાગેલી નથી. આત્માને જગાવવાનો શું છે ખોરાક? તો આત્માને જગાવવાનો ખોરાક છે ભક્તિ, ભગવાનનું નામ જાપ. એના વગર આપણી આત્મા જાગવાની નથી. આપણને હમણાં લાગે આપણે સોલ ફૂડ ખાઈએ, આપણે સોલ સ્પિરિટ, આપણું સ્પિરિટ એનિમલ આ છે, આપણું સોલ ફૂડ આ છે, આપણી સોલમેટ આ છે, પણ આપણે ખબર જ નથી કે આપણું સોલ અત્યારના સ્લમ્બરમાં છે, અત્યારના આપણું સોલ જાગેલું નથી. અત્યારના આપણી ખાલી મન, બુદ્ધિ અને આપણા ઇન્દ્રિયો જ જાગેલા છે. આપણે એના માટે જ કામ કરી રહ્યા છે, આપણા ભૌતિક શરીર માટે આપણે જીવી રહ્યા છે. આત્માનું આપણે કાંઈ કરી નથી રહ્યા. આત્માનું પોષણ શું છે? આત્માનું પોષણ, આત્માનું ફૂડ ફોર ધ સોલ. તો ફૂડ ફોર ધ સોલ શું છે? હરિનામનું જાપ છે. એને તો ભગવાનની ભક્તિ જ જોઈએ છે, કારણ કે આત્મા શું છે? આત્મા સચ્ચિત આનંદ છે. આત્મા તો ઇટરનલ છે અને એને તો ખાલી સુખ અને આનંદ જ ખબર છે, અને એ સનાતન છે અને બહુ જ્ઞાની છે. પણ અત્યારના આપણે આ ભૌતિક શરીરમાં જે છે, એક આ જેલમાં છે આત્મા, અને એ તડપી રહી છે, એકદમ ટ્રેપ છે. એને આ શરીરમાંથી બહાર નીકળવું છે, એને ફ્રી થવું છે. પણ આપણી બુદ્ધિ, મન અને ઇન્દ્રિયોમાં આપણે એટલા ફસાયેલા છે કે આપણે આત્માનું હમણાં ધ્યાન કરી શકતા નથી. તો આ આખું આપણું ચેપ્ટરની સમરી છે. તો હવે અહીંયા આપણને ખબર છે કે ત્યાગની ક્રિયા કરવી જોઈએ કે નહીં, એકમ બધા. તો ભગવાન અહીંયા કહે છે કે અર્જુન અહીંયા પૂછે છે કે મને એક ચીજ કહો કે મારે ત્યાગ કરવું જોઈએ કે ક્રિયા કરવી જોઈએ. નિષ્કામ શું કરવું કે શું છે? નિયતમ કુરુ કર્મ. હા, તો નિષ્કામ કર્મયોગ. અને પછી કર્મકાંડથી કર્મયોગ. તો આપણે જે પણ કાર્ય કરે છે, અગર આપણે ભગવાનને અર્પણ કરે છે, તો એ આપણા કર્મયોગ કહેવાય છે. અને ઉદાહરણ જેવું આપણે જીવન જીવવાનું છે. જેમ અર્જુને ઉદાહરણ આપીને યુદ્ધ લડ્યું, એનો પોતાનો જે ક્ષત્રિય ધર્મ છે એ નિભાવ્યો. આપણે અગર આપણું ધર્મ છોડી દઈશું ને બસ સંન્યાસ લઈ લેશું, તો આપણું કઈ અકર્મ નથી થવાનું. અને પછી સૌથી મહાન દુશ્મન શું છે? તો એ આપણું કામ વાસના છે. તો એનાથી આપણે કેવી રીતે કંટ્રોલમાં આવવાના છે? જ્યારે આપણે સેન્સને કંટ્રોલ કરશું, આપણા માઇન્ડને કંટ્રોલ કરશું, અને આપણે બુદ્ધિથી આપણે જ્યારે કામ કરશું કે આ ચીજથી કૃષ્ણ ભગવાન પ્રસન્ન થવાના છે કે નથી થવાના, એ હવે આપણે યાદ રાખવાનું છે. આપણે પ્રસન્ન થશું, પણ શું કૃષ્ણ ભગવાન પ્રસન્ન થવાના છે? અગર નથી થવાના, તો એ પછી કામ કાર્ય કરવાના નથી. એનાથી આપણી આત્માની શુદ્ધિ થશે. અને એ કંટ્રોલ ક્યારે આવશે? જ્યારે આપણે નામ જાપ કરતા રહીશું, આપણે જ્યારે શ્રવણમ કરશું, જ્યારે આપણે ભગવાનના બારામાં સાંભળશું, એમની લીલાઓનું સાંભળશું, આપણે ભગવદ્ ગીતા સાંભળશું, વાંચશું, જ્યારે ભાગવતમનું આપણે શ્રવણમ કરશું, સાંભળશું, એમના કીર્તનો આપણે ગાશું, ભગવાનના કીર્તનો કરશું, તો ત્યારે આપણી આત્માની શુદ્ધિ થાય છે. ત્યારે આપણી જે ચેતના છે, જે આપણું કોન્શિયસનેસ છે, એ જાગે છે. તો અહીંયા આપણું ચેપ્ટર 3 પૂરું થાય છે. અહીંયા કાંઈ પણ તમને ક્વેશ્ચન્સ હોય તો પ્લીઝ હેન્ડ રેઝ કરજો. સો અહીંયા આપણું ચેપ્ટર આજનું એન્ડ થાય છે, ચેપ્ટર નંબર 3. જસ્ટ અ મોમેન્ટ.